તો 7મા અધ્યાયથી ભક્તિ યોગની શરૂઆત થાય છે એવું આપણે જોયું હતું. શ્રીલા પ્રભુપાદ કી જય. તો 7મા અધ્યાયની શરૂઆતમાં જે આપણે જોયું હતું કે પહેલા 6 અધ્યાય કર્મયોગ દ્વારા ભક્તિ, પછી વચ્ચેના 6 અધ્યાય શુદ્ધ ભક્તિ અને છેલ્લા 6 અધ્યાય જ્ઞાન યોગ દ્વારા ભક્તિનું નિરૂપણ કરે છે. ચેપ્ટર 6 અને 7નું કનેક્શન પણ આપણે જોયું હતું. શું કનેક્શન છે પણ કોઈ કહી શકશે? હરે કૃષ્ણ. ચેપ્ટર 6 અને 7નું શું કનેક્શન જોયું હતું આપણે? યસ પ્રભુ. છઠ્ઠા અધ્યાયનો 47મો શ્લોક. યસ, છઠ્ઠા અધ્યાયના 47મા શ્લોકમાં ભગવાન કહે છે કે બધા યોગીઓમાં યોગીનામ અપી સર્વેશામ મદ્ગતિરંતર આત્મના શ્રદ્ધાવાન ભજતે યોમાં તમે યુક્તમતા સમયુક્ત તમામતા. તો એ ઉત્તમ યોગી છે કે જે ભક્તિ યોગી ભક્તિ દ્વારા મને ભજે છે. અને આપણે 7મા અધ્યાયના પહેલા અને 3જા શ્લોકમાં પણ જોયું હતું કે મૈયા સક્ત મના પાર્થ અને યતતામપી સિદ્ધાનામ કશ્ચિન મામ વેત્તિ તત્વત. એટલે બધા સિદ્ધોમાં કોઈ એક જ મને જાણી શકે છે એવું ભગવાને કીધું. અને એટલા માટે ભક્તિ યોગ મુખ્ય છે. અને કૃષ્ણ જે છે એ બધી જ શક્તિઓના સ્તોત્ર છે. ભૌતિક શક્તિ અને આધ્યાત્મિક શક્તિઓના સ્તોત્ર છે. એ પણ આપણે જોયું હતું. તો કયા કયા એક્ઝામ્પલ હતા કીર્તિકુમાર પ્રભુ? ઉદાહરણ કયા હતા? ભગવાનની ભૌતિક શક્તિ કઈ છે? ભૌતિક શક્તિની અંદર જે પેલી 8 શક્તિઓ છે, પૃથ્વી, જળ, આકાશ, અગ્નિ, વાયુ, અને બીજી મન, બુદ્ધિ અને અહંકાર સૂક્ષ્મ. અને આધ્યાત્મિક શક્તિ જે અંતરંગા શક્તિ, બહિરંગા શક્તિ પ્રભુની, એ આધ્યાત્મિક શક્તિ હતી. અને બીજા બધા ઘણા બધા કે સામર્થ્ય છે, મીન્સ બળવાનું બળ છે, પછી સ્વાદમાં પેલો પાણી છે, પાણીનો સ્વાદ છે, એ બધી ઓકે. મેઇનલી અંતરંગા શક્તિ જે છે એ ભગવાનની ઇન્ટરનલ પોટેન્સી, અને બહિરંગા શક્તિમાં જે તમે પેલા 8 તત્વો કીધા એમાં આવી ગયા, બરાબર ને? અને આ રીતે આપણે અલગ અલગ બીજી રીતે તમે જે બધું કીધું કે ભગવાન જે છે પોતાની અનુભૂતિ કરવાની વિધિ સમજાવે છે, રાઈટ? ઓકે, ધન્યવાદ પ્રભુ. હવે આપણે જે બદ્ધ જીવ છે અને હંમેશા નિત્ય બદ્ધ શા માટે કીધો છે એ માટે પણ ચર્ચા કરી હતી. યસ, અલ્પા માતાજી, કેન યુ કન્ટ્રીબ્યુટ કે શા માટે નિત્ય બદ્ધ જીવને હંમેશા નિત્ય બદ્ધ જીવ કીધો છે? આપણે ડિસ્કશન થયું હતું પ્રભુજી. કારણ કે જીવ જે છે એ ભૌતિક પ્રકૃતિના સંસર્ગથી, જે પ્રકૃતિ છે એ નિકૃષ્ટ શક્તિ કહેવાય છે આમ તો ભગવાનની. ઉતરતી શક્તિ છે, જીવ ચડ્યાતી શક્તિ છે. તો પણ એ ભૌતિક પ્રકૃતિના જીવ સનાતન છે, તો પણ એ જે ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં જયારે આવે છે અને એ જે પ્રકૃતિ છે એ દૈવી છે, કારણ કે કૃષ્ણની ઈચ્છાથી કામ કરી છે, એટલે એ નિત્ય બદ્ધ હોય છે પોતાની જે ઈચ્છાઓ હોય છે જીવની, એના કારણે. એકચ્યુઅલી આપણે જે ચર્ચા થઈ હતી એમાં એવું હતું કે જીવ ક્યારે માયાના સંપર્કમાં આવીને એનાથી બંધાઈ ગયો એ ક્યારે ક્લિયર થયું નથી, રાઈટ? એટલે એ ટાઈમ ઇમમેમોરિયલ, એટલે અનંત સમયથી જીવ જે છે એ માયાના બંધનમાં આવેલો છે. એટલા માટે એને નિત્ય બદ્ધ કીધો છે. અને જન્માંતર સુધી, અનેક લાંબા સમય સુધી એ બંધાયેલો રહે છે, રાઈટ? ક્યારે આવ્યો એ ખબર નથી, અને ક્યાં સુધી એ રહે છે એ પણ કોઈ આઈડિયા નથી. એટલા માટે એને નિત્ય બદ્ધ કીધો હતો. પછી જે ભૌતિક પ્રકૃતિ જે છે એને દૈવી કીધી હતી. એનું શું કારણ, એની પણ ચર્ચા થઈ હતી. ઇફ એનીબોડી વોન્ટ્સ ટુ કન્ટિન્યુ. શા માટે એને દૈવી કીધી છે? આપણે એના મુખ્ય મુદ્દા જોયા હતા, ચર્ચા કરી હતી. હરે કૃષ્ણ. યસ, કીર્તિ પ્રભુ, બોલવું છે તમારે? હરે કૃષ્ણ પ્રભુજી. એટલે દેવી પ્રકૃતિ એટલા માટે કે ભગવાન દ્વારા જ એમનું સર્જન કર્યું છે. ભલે ભગવાન એની અંદર મીન્સ નથી, એનાથી ભૌતિક પ્રકૃતિ દૂર છે, પણ સર્જન ભગવાન દ્વારા થયેલું છે, એટલા માટે એમને દેવી પ્રકૃતિ કહેવામાં આવે.
એક મુદ્દો છે સર્જન, દૈવી જે પ્રકૃતિ જે છે એ શક્તિ ભગવાનની છે, રાઈટ, એક મુદ્દો છે. અને બીજો મુદ્દો શું હતો કે એને શ્રી કૃષ્ણથી જ કાર્ય કરે છે. હા, એ ભગવાન શ્રી કૃષ્ણના દેખરેખમાં જ કાર્ય કરે છે. દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા, બરાબર ને? એટલે એમની પ્રકૃતિ જે છે એ બહુ અઘરી છે, કારણ કે એને એમ્પાવર કરેલી છે ભગવાને, એમને શક્તિ આપેલી છે કે એ જીવોને અલગ અલગ પ્રકારના એક્સપિરિયન્સીસમાં નાખીને અલ્ટિમેટલી ભગવાનની પાસે ઝડપથી લઈ આવવા માટે પ્રયત્ન કરે, રાઈટ? સો એટલા માટે એને દૈવી કીધી. So this was a small recap of last lesson. Now we start lesson 2 of unit 2, chapter 7, 15 to 30. I have to correct that. તો બે પ્રકારના લોકોની વાત છે અહીંયા આગળ, દુષ્કૃતિના અને સુકૃતિના. હા, તો કૃતિના એટલે શું? સૌથી પહેલા તો હે ને, કૃતિના એટલે શું? પ્રભુજી કર્મને આધારે છે ને. હા, કૃતિના એટલે કર્મના આધારે છે, વાત સાચી છે, પણ આપણે એને એવું કહી શકીએ કે સ્પિરિચ્યુઅલ એકાઉન્ટ જે છે એનું, ટ્રાન્સેન્ડેન્ટલ એકાઉન્ટ, તો એકાઉન્ટનું એનું સ્ટેટસ શું છે? ખરાબ કાર્યોથી ભરેલું છે કે સારા કાર્યોથી, હે ને? તો એ પ્રમાણે 4 પ્રકારના લોકો છે જે ભગવાનના શરણે આવે છે, અને 4 પ્રકારના લોકો જે ભગવાનના શરણે નથી આવતા, રાઈટ? વી નો ઓલ ધીસ, કારણ કે આપણે 18 ડેઝમાં પણ ચર્ચા કરીએ છીએ, પછી લેવલ 2 અને ફર્ધર આપણે એની ચર્ચા આગળ કરતા હોઈએ છીએ. તો 4 પ્રકારના લોકો જે શરણે નથી આવતા, એમના નામ આપણે ભગવાને આપ્યા છે, ટાઇટલ એમને કેટેગરાઇઝ કર્યા છે. 4 કેટેગરી છે. મૂઢ, પછી નરાધમ. મૂઢ એટલે કે જેનામાં કાંઈ બુદ્ધિ જ ના હોય, જેમ એમ કહેવાય કે એકદમ પથ્થર જેવા, હે ને? નરાધમ એટલે નરોમાં અધમ, મનુષ્યોમાં જે અધમ છે એવા. પછી માયા અપ્યત જ્ઞાન, કે જેમનું જ્ઞાન જે છે માયાએ હરી લીધું છે એવા. અને આસુર રાક્ષસ, બરાબર? અને જે લોકો શરણે આવે છે એવા 4 પ્રકારના લોકો. આર્ત એટલે કે દુઃખી, જિજ્ઞાસુ કે જેને જાણવાની ઈચ્છા છે, અર્થાર્થી કે જેમને કાંઈક જોઈએ છે ભગવાન પાસે, ધન જોઈએ છે, સંપત્તિ જોઈએ છે, અને જ્ઞાની કે જે જ્ઞાન મેળવવા માંગે છે, રાઈટ? અથવા જે પોતે જાણે છે કે હું આ શરીર નથી, એવા લોકો. તો આ 4 પ્રકારના લોકો ભગવાનને શરણે આવે છે. પ્રભુપાદ કહે છે કે when these 4 kinds of persons come to the Supreme Lord for devotional service and are completely purified by the association of pure devotee, they also become pure devotee. એટલે 4 પ્રકારના જે સુકૃતિવાન લોકો છે, એ 4 પ્રકારના સુકૃતિવાન લોકો ભક્તિમય સેવા પ્રત્યે આકર્ષાય છે, અને આકર્ષ્યા પછી એ લોકોને ભગવત કૃપાથી, માત્ર ને માત્ર ભગવત કૃપાથી એમને શુદ્ધ ભક્તોનો સંગ પ્રાપ્ત થાય છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, રાઈટ? કારણ કે પહેલી વાત તો એ કે સુકૃતિ હોવાના કારણે એ ભક્તિમય સેવા પ્રત્યે આકર્ષાય, એ પહેલું પગથિયું. ભક્તિમય સેવા તરફ આકર્ષાય પછી ભગવાનની કૃપાના કારણે શુદ્ધ ભક્તોના સંગમાં આવે. દાખલા તરીકે આપણે શ્રીલા પ્રભુપાદ છે, અથવા એમના ફર્ધર જે ડિસાઇપલ્સ છે, શિષ્યો છે, ઘણા બધા, ઇવન એમના શિષ્યોના શિષ્યો પણ એવા છે કે જે they are practicing word by word what Srila Prabhupada has said. પ્રભુપાદે જે કીધું છે એ શબ્દનું પાલન કરે છે, રાઈટ? તો પ્રભુપાદે કીધું છે કે those who follows my order they also become pure devotees, રાઈટ? તો એવા જે શુદ્ધ ભક્તો જે છે એમના સંપર્કમાં આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થવું એ ઈશ્વર કૃપાથી થાય. તો પહેલા સુકૃતિ હોવાના કારણે ભક્તિમય સેવા મળે, ભક્તિમય સેવા મળે પછી ઈશ્વર કૃપાથી શુદ્ધ ભક્તોનો સંગ પ્રાપ્ત થાય. શુદ્ધ ભક્તોના સંગ પ્રાપ્ત થવાથી શુદ્ધિકરણ થાય, અને શુદ્ધિકરણના કારણે આપણે શુદ્ધ ભક્ત બની શકીએ, રાઈટ? એટલે 3 સ્ટેજની પ્રોસેસ છે. પહેલા ભક્તિમય સેવા કરવી, ભલે આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી, જ્ઞાની, 4માંથી કોઈ પણ કેટેગરીમાં ફોલ થતા હોય, અને પછી શુદ્ધ ભક્તોનો સંગ મળવો, મહાન કૃપા, અને શુદ્ધ ભક્તોનો સંગ કન્ટિન્યુઅસ રાખવાથી પોતે શુદ્ધ ભક્ત બની જવું, રાઈટ? એટલે ટચસ્ટોન હોય તો, પારસમણી હોય તો લોઢાને અડીને એને સોનું બનાવી દે, પણ આ પારસમણીની વાત નથી.
આ એવા ચિંતામણીની વાત છે કે જે બીજા વસ્તુને સ્પર્શ કરીને એને પોતાના જેવો ચિંતામણી બનાવી દે, રાઈટ? ભક્ત, શુદ્ધ ભક્તના સંપર્કમાં આવવાથી આપણે શુદ્ધ ભક્ત બની શકીએ છીએ. અહીંયા શ્રીલા પ્રભુપાદના શબ્દોનું આપણે વાંચન કરીએ, ચર્ચા કરીએ, મનન કરીએ, એના વિશેના પ્રશ્નો, એના વિશેના ડિસ્કશનો, એ બધું ક્વિઝ વોટ એવર આપણે કરીએ, સ્લોલી આપણે શ્રીલા પ્રભુપાદનો ડાયરેક્ટ એસોસિએશન, એમનો સાક્ષાત સંગ મેળવી રહ્યા છીએ. અને એ મેળવવાના કારણે આપણી જે અશુદ્ધિઓ છે એ નાશ પામવા મળે છે. અને છેવટે આપણે પેલી 4 કેટેગરીઓમાંથી મુક્ત થઈ જઈએ છીએ. કઈ 4 કેટેગરીઓ છે? એ 4 માંથી આપણે કોઈ એકમાં કે એકથી વધારેમાં પડતા હોઈએ છીએ. કઈ 4 છે? ધર્મ, અર્થ, કામ, મોક્ષ. પ્રભુજી, જરા વ્યર્થ 4 પ્રકારના સુકૃતિવાન, એ પણ કેટેગરી છે. આપણને એવું લાગે કે એ સારા છે, હા, એમને મહાત્મા કીધા છે ભગવાનને, પણ સ્ટીલ they are not pure devotees, right? આર્થ, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની એ શુદ્ધ ભક્તો નથી. એ એવી એક્સપિરિયન્સમાંથી પસાર થયા છે કે એમને ભગવાન પાસે આવે છે. એ સુકૃતિ હોવાના કારણે મહાત્મા કીધા છે, ભગવાન પાસે આવે છે, પણ સ્ટીલ they are not pure devotees. દરેકને કાંઈ જોઈએ છે, કંઈક સેલ્ફિશ મોટિવ છે. નો ડાઉટ they are better than દુષ્કૃતિના. દુષ્કૃતિનો કરતા એ લોકો સારા છે, કારણ કે ભગવાન પાસે આવે છે. આપણે લેવલ 1માં આ રીતે વાત કરીએ છીએ, રાઈટ? પણ ભગવાન પાસે આવ્યા પછી પણ જ્યાં સુધી શરણાગતિ નથી લેતા ભગવાનની, till they are taking complete shelter at the lotus feet of Lord Krishna, they are not pure devotee, right? એમના જે કંઈ પણ કાર્ય હોય એને કંઈક જોઈતું હોય, આર્થ હોય તો એને કંઈક દુઃખમાંથી છૂટવું હોય, રાઈટ? જિજ્ઞાસુ હોય તો એને જાણવું હોય, અર્થાર્થી હોય તો એને ધન જોઈતું હોય, જ્ઞાની હોય તો એને મુક્તિ જોઈતી હોય કે એ રીતે એને આ જન્મ મૃત્યુમાંથી છૂટવું હોય. તો આ 4ની કંઈક પર્સનલ એમ્બિશન્સ છે, રાઈટ? પોતાની વ્યક્તિગત મહત્વાકાંક્ષા છે. એટલા માટે એ લોકો આવે છે ભગવાન પાસે. પણ સ્ટીલ એમનું જ્યારે એમની શરણાગતિ વધતી જાય, શુદ્ધ ભક્તોની સાથે રહીએ તો આપણી શરણાગતિ વધે, ને આપણી શરણાગતિ વધે, આપણી શુદ્ધિ થાય, ને શુદ્ધિ થયા પછી આપણે પણ શુદ્ધ ભક્ત બની જઈએ. ઓકે, દુષ્કૃતિના વિશે શું કહે છે ભગવાન પ્રભુપાદ? કે as far as miscreants are concerned, for them devotional service is very difficult. એટલે દુષ્કૃતિ જે છે, મૂઢા, માયા, અપ્યત જ્ઞાના, અસુર અને નરાધમ. સો આ 4 લોકો માટે ભક્તિમય સેવા બહુ અઘરી છે. તમે તમારા જ કુટુંબમાં કોઈ હોય, ખાસ અંગત હોય, નજીકના હોય, અને તમે એને તમે કયો કરો, પણ એને મથી જ ના ચાલે. એને ઈચ્છા જ ના થાય કે હું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે જપું. તમે એમ કહો કે ભાઈ તમે જપો, તમે જપીને તો જુઓ, બહુ જબરજસ્ત એનો બેનિફિટ છે, પણ એ ના જપે. તમે એને કહો કે ભાઈ તું ક્લાસ એટેન્ડ કર, અરે મને તો ટકતી જ નથી ને એક જગ્યાએ, હું મોબાઈલમાં 2 કલાક સુધી ચોંટી રહું, પણ મને તમે ક્લાસ એટેન્ડ કરવાનું કહો તો ના કરી શકાય. ટીવી જોયા કરવું, હા, બીજું કાંઈ પણ થઈ શકે, મેચ જોઈ શકાય, પણ આ નહીં. એટલે એમના માટે બહુ અઘરી છે. કેમ? કારણ કે પ્રભુપાદ કહે છે કે their lives are selfish. 3 ક્વોલિટી છે: સેલ્ફિશ, ઇરેગ્યુલર અને વિધાઉટ સ્પિરિચ્યુઅલ ગોલ્સ. એમના જીવનમાં એક તો એમ કહેવાય ને કે ઇન્ટેલિજન્સ ઓછું હોય છે. એમનો સ્વાર્થ માત્ર શરીરના સ્વાદ સુધી લિમિટેડ હોય છે. એમની બોડી કોન્શિયસનેસ કે શરીર સાથેની સંલગ્નતા એટલી વધારે હોય કે એને એમ થાય કે આ શરીરને સુખ મળે, શરીરને જે કંઈ પણ મળે એ જ સાચું છે ને એ જ મારું છે, રાઈટ? એટલે સેલ્ફિશ. ઇરેગ્યુલર એટલે ખૂબ અનિયમિત, ખાવા પીવા રહેવાની. આપણે ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે ને, યુક્ત આહાર વિહારસ્ય યુક્ત સંગસ્ય ચેષ્ટસ્ય. ના, એવું નહીં. ઉઠવામાં, ઊંઘવામાં, ખાવામાં, પીવામાં, બોલવામાં, વિચારવામાં, દરેક બાબતમાં બિલકુલ અનિયમિત. ક્યારે શું કરશે એમને પોતાને ખબર ના હોય. અને લોકોને આજકાલ ગર્વ થાય કે ભાઈ આઈ ડોન્ટ નો વોટ આઈ વિલ ડુ, વેન આઈ વિલ ડુ, હાઉ આઈ વિલ ડુ. એવું કહેવામાં ગર્વ થાય, પણ એવું દેટ ઇઝ નોટ રાઈટ. અને વિધાઉટ સ્પિરિચ્યુઅલ ગોલ મોટા ભાગના લોકો, ઇનફેક્ટ આપણે આપણા બાળકોને પણ જે વેસ્ટર્ન કલ્ચરમાં સ્ટડી કરાવીએ છીએ, most after they achieve something, they get some certificate, they are totally convinced કે લાઈફમાં સ્પિરિચ્યુઅલ ગોલની કાંઈ જરૂર નથી. Until unless they have seen their parents, yes, they are trying for something which is
નોટ ક્લિયર. ખબર નથી પડતી પણ એ રોજ જપ કરે છે, ખબર નથી પડતી પણ એ ભક્તોનો સંગ કરે છે, ખબર નથી પડતી પણ એ ભગવદ્ ગીતા સ્ટડી કરે છે, ભાગવતમ સાંભળે છે, કંઈક ને કંઈક એવું કરે, ત્યારે એને ધીમે ધીમે પેલા એક બીજ વવાતું જાય. બાકી અધરવાઇઝ તો જે કંઈ પણ આપણી અત્યારની પ્રોસેસ છે, વેસ્ટર્ન એજ્યુકેશન એઝ વેલ એઝ અત્યારનું સમાજનું જે ઇવન ભારતની અંદર પણ જે અત્યારનું રહેણીકરણી છે, તો એના ઉપરથી એવું કહી શકાય કે કોઈને આધ્યાત્મિક ટાર્ગેટ્સ, ગોલ્સ, ઓબ્જેક્ટિવ્સ હોતા જ નથી અથવા રાખવા પણ નથી માંગતા. એટલે એના કારણે એમના માટે ભક્તિમય સેવા મુશ્કેલ છે. બાય ચાન્સ, પ્રભુપાદ કહે છે, બાય ચાન્સ when they come in contact with a pure devotee, they also become pure devotee. એટલે એક આશાનું કિરણ છે, દુષ્કૃતિના માટે પણ આશાનું કિરણ છે, રાઈટ. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કીધો છે પ્રભુપાદે. દાખલા તરીકે પ્રભુપાદ જયારે અમેરિકા ગયા ત્યારે આમ જોવા જાવ તો બધા જ દુષ્કૃતિનો હતા ત્યાં આગળ, અને હિપ્પીસ ખાસ કરીને, તો જે બધું જ ઘર છોડીને આવેલા અને નશો કરવા વાળા, વ્યભિચાર કરવા વાળા, જુગાર રમવા વાળા અને અવૈધ્ય ખાવા વાળા, પણ છતાંય શુદ્ધ ભક્તનો સંગ મળી અને દે આર ઇમ્પ્રુવ, દે આર પ્યોરિફાઈડ. અને આપણે જોઈએ છે હજારોની સંખ્યામાં, રાઈટ. અત્યારે પણ પ્રભુપાદના પુસ્તકો જે છે એ આપણને સાક્ષાત પ્રભુપાદનો શુદ્ધ ભક્તનો સંગ પૂરો પાડે છે. એઝ વી રીડ મોર, આપણે એને વધારે ડિસ્કસ કરીએ, મનન કરીએ, ચર્ચા કરીએ, સાંભળીએ, એમ આપણું પણ શુદ્ધિકરણ થાય છે. એટલે જે કોઈ પણ વ્યક્તિ સુધી એ પહોંચાડવામાં આવે છે બાય ચાન્સ, તો આ ચાન્સ ક્રિએટ કરવામાં આવે છે, કારણ કે ભક્તો બહુ દયાળુ હોય છે. ભગવાન જે છે એમની દયા ભક્તો દ્વારા ફેલાવે છે. ભગવાન તો એવું કહે છે કે આ ગીતાનું જ્ઞાન છે એ અશ્રદ્ધાળુને આપવું નહીં. 18મા અધ્યાયમાં કીધું જ છે ભગવાને, જે લાયક ના હોય એને નહીં આપવાનું. પણ ભક્તો બહુ દયાળુ હોય છે. પ્રભુપાદ ત્યાં આગળ ગયા અમેરિકામાં, તો પ્રભુપાદ કહે છે કે આ તો ક્યાં આવી ગયો એમ, આ લોકોને તો કેવી રીતે ગીતાનું જ્ઞાન ઉતરે, આ લોકોને કેવી રીતે ભક્તિ મળે, ઇટ્સ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ, રાઈટ. છતાં એ ત્યાં સ્ટ્રગલ કરીને ગયા અને સ્ટ્રગલ કરીને રહ્યા, અને then somehow એમને એને કહેવાય ને કે એમની અખૂટ કરુણાથી ઘણા બધા લોકો સુધી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન અને ભક્તિમય સેવાનું વિજ્ઞાન પહોંચાડ્યું. અને એના કારણે આજે આપણે પણ એનો લાભ લઈ રહ્યા છીએ. તો બાય ચાન્સ એ બધા ચાન્સ અત્યારે પણ ક્રિએટ કરવામાં આવે છે ઇસ્કોન દ્વારા. એક છે કે બુક ડિસ્ટ્રીબ્યુશન, રાઈટ, જબરજસ્ત ભાર છે ઇસ્કોનમાં. પ્રભુપાદે પોતે કીધું છે એનું એકાઉન્ટ રાખવામાં આવે છે રોજ, જે ક્યાંથી કેટલી બુક્સ ડિસ્ટ્રીબ્યુટ થઈ. સો દેટ ઇઝ અ વેરી પોટેન્શિયલ થિંગ. ઘણા બધા લોકો માત્ર પ્રભુપાદની ભગવદ્ ગીતા વાંચીને એ દુષ્કૃતિનામાંથી શુદ્ધ ભક્ત બનવા તરફની પોતાની પ્રગતિ શરૂઆત કરી દે છે. પછી બીજું છે કે ક્લાસીસ, દાખલા તરીકે આપનામાંના બધા જ કોઈને કોઈ રીતે ભગવદ્ ગીતાના પ્રીચિંગ સર્વિસીસમાં જોડાયેલા છે, રાઈટ. આઈધર ટીચર ઓર એડમિન ઓર કો-હોસ્ટ ઓર ટ્રાન્સલેટર, વોટ્સએવર. તો એ બાય ચાન્સ, એ ચાન્સ ક્રિએટ કરવામાં આવે છે, કારણ કે પ્રભુપાદે ઓર્ડર આપ્યો હતો કે ઇસ્કોન નો હાર્ટ છે પ્રીચિંગ, રાઈટ. સો યુ મસ્ટ ટ્રાય ફોર ધેટ. સો વી આર ડુઈંગ ધેટ. ઘણીવાર ક્લાસમાં શરૂઆતમાં સમજો કે 50-100 જણા બી હોય, અને એન્ડ જાઓ તો કદાચ મે બી મુઠ્ઠીભર લોકો હોય. સમટાઈમ્સ you can count on fingers, right? But still we are continuing. We are not, but like Namanishta Prabhuji is continuing. His Holiness Jayapataka Swami Maharaj is continuing. Why? Because this by chance is to be created. It is to be created by everybody of us. You, me. અને એવું નથી કે ડાયરેક્ટ તમે ટીચિંગ કરો એનાથી જ તમે ક્રિએટ કરી શકો. ના, ઇટ્સ નોટ ઓનલી દેટ. તમે એમાં કન્ટ્રીબ્યુટ કરો છો સાંભળવા આવીને, પાર્ટિસિપેટ કરીને. તમે એમાં કન્ટ્રીબ્યુટ કરો છો તમારા પુત્ર, તમારા બેન, તમારા ભાઈ, તમારા જે કોઈ પણ મિત્ર હોય, તમે એને કહીને પણ તમે કન્ટ્રીબ્યુટ કરી શકો છો, રાઈટ. એને તમે ભગવદ્ ગીતા આપીને એને વાંચવા માટે પ્રેરિત કરીને, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કહીને, ધેટ ચાન્સ ઇઝ ટુ બી ક્રિએટેડ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણા માટે કોઈએ ચાન્સ ક્રિએટ કર્યો માટે આપણે આ જગ્યા સુધી પહોંચ્યા છીએ, માટે આપણે હરે કૃષ્ણનો જપ કરીએ છીએ, માટે આપણે ભગવદ્ ગીતાની ચર્ચા કરીએ છીએ, રાઈટ. અધરવાઇઝ ઇટ વુડ નોટ હેવ હેપન. આપણે એક દાખલાની ચર્ચા થઈ હતી, આઈ થિંક સમ ટાઈમ બિફોર, કે હિઝ હોલીનેસ જયપતાકા સ્વામી મહારાજ જ્યારે ન્યુલી જોઈન થયા છે શ્રીલા પ્રભુપાદની સાથે, અને પ્રભુપાદને કહે છે, પ્રભુપાદ, આઈ એમ ચેન્ટિંગ 32 rounds since long time. What should I do? Should I continue 32 rounds or I should maintain minimum 16 and do preaching for the balance of time? તો પ્રભુપાદ કહે છે એમને, preaching is
મોર ઇમ્પોર્ટન્ટ, ઇક્વલી ઇમ્પોર્ટન્ટ, રાઈટ? વાય? કારણ કે એવું કહે છે કે જો બધા પોતપોતાની સાધનાઓ મગ્ન રહીને વધારે ને વધારે જપ કરવામાં જો ઇન્વોલ્વ રહ્યા હોત તો એ માસ જે વધ્યો જ ના હોત, રાઈટ? તો એટલા જ લોકોને મરસી મળી હોત, એટલા જ લોકોને દયા મળી હોત ને એટલા જ લોકો ભગવતધામ પાછા જાત. કોઈએ તો પોતાનું જેને કહેવાય ને કે સ્વાર્થ બાજુમાં મૂકીને ચૈતન્ય મહાપ્રભુનું સંકીર્તન આંદોલનમાં સોલ્જર બનવાનું સ્વીકાર્યું છે, રાઈટ? અને એના કારણે નવી વ્યક્તિને મળતું જાય છે, રાઈટ? આપ સર્વ એમાં જોડાયેલા છો, રાઈટ? ઓલ I mean, you have transformed the lives of so many people, right? ઘણા બધા લોકો તમારા કારણે સોલમાળા કરતા થયા છે. અગણિત લોકો ગુજરાતીમાં પ્રભુ just recently said કેટલા હતા કઈ ઓલમોસ્ટ ટોટલ મને યાદ છે પણ અરાઉન્ડ 300 પીપલનું લિસ્ટ હતું. એમાંથી ઘણા બધા 16 માળા વાળા હતા અને ઘણા બધા જે છે એ 12, 8, 4, 1 માળા વાળા ઘણા બધા. This is why, because you all have contributed from your all busy life. તમને એક ચૈતન્ય મહાપ્રભુનું સૈનિક બનવાનું તમે સ્વીકાર્યું છે. So that chance is to be created by you and me, and continuously it is the last breath of our life. આ ચૈતન્ય મહાપ્રભુનું મિશન છે એટલે આપણા જીવનના છેલ્લા શ્વાસ સુધી આપણે કરવાનું છે. અને ધેન એવું છે ને કે આ મલ્ટીપ્લાયિંગ ઇફેક્ટ છે ને, એટલે આપણે કોઈને કહીએ એ વ્યક્તિ કરવાનું ચાલુ કરે, he may do more service than us, પણ આમાં એ જેટલું કરે એટલું ને એટલું આપણા એકાઉન્ટમાં એડ થઈ જાય છે, રાઈટ? એટલે વી ગેટ મલ્ટીપ્લાઇંગ ઇફેક્ટ, રાઈટ? સો વી મસ્ટ ક્રિએટ ધીસ ચાન્સ સો દેટ ઇવન દુષ્કૃતિનાશ, જે દુષ્કૃતિના છે એ પણ શુદ્ધ ભક્ત બની શકે, રાઈટ? આપણે શુદ્ધ ભક્ત નથી, બરાબર? આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ સાથે સાથે આપણે આપણો બીજાને પણ આ જે દયા મળે એનો પ્રયત્ન ચાલુ રાખશું તો દયા બેવડાતી જશે. શ્રી નિત્યાનંદ પ્રભુ, એક મિનિટ, મેસેજીસમાં શું છે? ઓકે, પાદ પ્રભુએ લિંક મૂકી છે એટેન્ડન્સની, પ્લીઝ એન્શ્યોર ટુ ફીલ. શ્રી નિત્યાનંદ પ્રભુ, who is incarnation of Godhead as divine master, delivered typical Naradama, the brothers Jagai and Madai, and showed how the mercy of real devotees bestowed upon the lowest of mankind. So the Naradama, who is condemned by the personality of Godhead, can again revive his spiritual consciousness only by the mercy of the devotee. એટલે અહીંયા ઉદાહરણ પણ આપી દીધું પ્રભુપાદે કે આપણને એમ થાય કે ભાઈ દુષ્કૃતિની વાળાનું તો કેમ સુધારો થાય ભગવાન? સુકૃતિની વાળાને તકલીફ પડી જાય છે શુદ્ધ ભક્ત બનતા, દુષ્કૃતિ વાળા કેમ થાય? તો કે ઉદાહરણ પણ આપી દીધું. શ્રી નિત્યાનંદ પ્રભુ શેનો અવતાર છે? નિત્યાનંદ પ્રભુજી, હરે કૃષ્ણ. બલરામજીનો અવતાર છે, રાઈટ? અને એમને આદિગુરુ પણ કહેવાય છે. બલરામજી આદિગુરુ છે, રાઈટ? તો એ જગાઈ અને મધાઈ જે છે દારૂડિયા જેને કહેવાય બધા જ ખરાબ કૃત્યો કરવા વાળા અને એવા નરાધમ, નરોમાં અધમ, અધમમાં અધમ એટલે સૌથી નીચા, એવા લોકોને પોતાની દયાથી શુદ્ધ ભક્ત બનાવે છે. અને તો પોતાની આધ્યાત્મિક ચેતનાને પુનર્જીવિત કરવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે, ભક્તની દયા. ઓનલી વે, પ્રભુપાદ લખે છે, ઓનલી બાય ધ મર્સી ઓફ અ ડિવોટી, રાઈટ? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ સટલ પોઈન્ટ ટુ અન્ડરસ્ટેન્ડ કે we have come to this path by the mercy of devotee, and we will be able to remain in this path only by the mercy of a devotee. બરાબર? આપણી પોતાની એવી કોઈ સેવા, સાધના કે સત્સંગ કે જે કંઈ પણ કરીએ છીએ આપણે તો એકદમ જેને કહેવાય કે કાંઈક બહુ જ નાનું છે, પણ આખી મુવમેન્ટ જે છે ચૈતન્ય મહાપ્રભુની એને મર્સી મુવમેન્ટ કહેવાય છે, રાઈટ? દયાની ચળવળ છે આ. એટલે એના કારણે આપણને પણ ફાયદો થઈ રહ્યો છે. અને ઇનફેક્ટ આપણે જે પ્રયાસો કરતા હોઈએ, દાખલા તરીકે બુક ડિસ્ટ્રીબ્યુશન કરીએ કે પ્રીચિંગ કરીએ કે બીજી કોઈ પણ સેવા આપી રહ્યા હોઈએ, તો પ્રભુપાદ કહે છે કે વી હેવ ટુ બિલીવ કે વી આર ફોર્ચ્યુનેટ ટુ ગેટ ધેટ સર્વિસ, કે આપણે બહુ ભાગ્યશાળી છીએ કે આપણને સેવા મળી છે. અલ્ટિમેટલી તમે 50 જણાને કહો અને એમાંથી એક જ વ્યક્તિ સમજો કે હરે કૃષ્ણ મહામંત્ર જપવાનું ચાલુ કરે, અથવા એક જ વ્યક્તિ જે છે એ કૃષ્ણ કોન્શિયસનેસને સમજવાનો પ્રયત્ન કરે, તો પણ આપણે એ સમજવું જોઈએ કે ધેટ ઇઝ બિટવીન ધેટ 50 પીપલ એન્ડ કૃષ્ણ, ઓર ધેટ 50 પીપલ એન્ડ ચૈતન્ય મહાપ્રભુ. અવર રોલ ઇઝ જસ્ટ ટુ સ્પીક ઓર જસ્ટ ટુ ટેલ. એટલે આપણે એમાં કદી ન થાકવું જોઈએ, ભલે પર્સન્ટેજ રિઝલ્ટ ગમે તે આવતું હોય, રાઈટ? એટલે ઓનલી બાય ધ મર્સી ઓફ અ ડિવોટી, જેને દયા મળે એના સુધી જ આ પહોંચવાનું છે.
પ્રિયો હિ જ્ઞાનીનો. હવે આ 4 પ્રકારના જે સુકૃતિ વાળા હતા એમાંથી એક ભગવાનને સૌથી વધારે નજીક અથવા પ્રિય લાગે છે, કે એવો વ્યક્તિ, એવો ભક્ત કે જે પૂર્ણ જ્ઞાનમાં હોય અને ભક્તિમય સેવામાં પણ જોડાયેલો હોય, અને આખરે જ્ઞાનનું શોધન કરતા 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 એને કહેવાય ને કે સાક્ષાત્કાર થાય કે હું આ શરીર નથી, રાઈટ? એવો વ્યક્તિ હોય, ભલે એ હજી પણ ભગવાનને શરણાગત નથી થયો અને એટલે શુદ્ધ ભક્ત નથી બન્યો, પણ છતાં એ ભક્તિ કરે છે, એનું રિયલાઇઝેશન છે કે હું આ શરીર નથી, એટલે ભગવાનની પાસે આવ્યો છે. તો એવો વ્યક્તિ જે છે એ 4 પ્રકારના લોકોમાં ભગવાન કહે છે મને અત્યંત પ્રિય છે, અને એ બધી જ ભૌતિક ઈચ્છાઓથી મુક્ત થાય છે, અને જે પૂર્ણ સત્ય છે એની શોધમાં એ રહે છે, અને એટલા માટે શુદ્ધ ભક્ત બને છે. અલ્ટિમેટલી હી બીકમ્સ પ્યોર ડિવોટી. ભગવાન એને વચન આપે છે. એનો એકમાત્ર ઈચ્છા જે છે એ જ્યારે શુદ્ધ ભક્ત બની જાય ત્યારે એની એકમાત્ર ઈચ્છા એવી હોય છે કે ભગવાન શ્રી કૃષ્ણજીને કેવી રીતે સેવા કરવું, હું મારા પ્રેમ અને ભક્તિથી કેવી રીતે એમની સેવા કરું, હું એને કેમ ખુશ કરું. એકચ્યુઅલી આપણે બધા જનરલી શું વિચારતા હોઈએ કે આપણી ભૌતિક ઇન્દ્રિયોને કેવી રીતે સંતુષ્ટ થાય, રાઈટ? ક્યાંય પણ આપણે કાંઈ પણ કરતા હોય તેની પાછળનો મોટિવ હોય મને શું આનંદ થશે, મને શું મળશે. જ્યારે ભક્તિમાં જેમ જેમ આગળ વધે છે, જેમ જેમ શુદ્ધ ભક્તની વધારે નજીક આવે છે, એમ એમ એને એના સ્ટેપમાં રિયલાઇઝેશન થાય કે આમાંથી કૃષ્ણને કેટલી ખુશી મળશે. દાખલા તરીકે એક સ્ટાન્ડર્ડ એક્ઝામ્પલ કે આપણે બધા રોજ 16 માળા કરીએ છીએ મિનિમમ, બરાબર ને? તો જનરલ માળા કરવાનો પર્પસ હોય તો શું હોય કે હું હરે કૃષ્ણ કરું તો મને શું મળશે, અને મારે આ જોઈએ છે અથવા પેલું જોઈએ છે. શું મળશે એવું ના હોય તો પણ બેક ઓફ ધ માઇન્ડ ચાલતું હોય કે આ અચીવ કરવું છે, આ લેવું છે. જેમ જેમ પ્રગતિ થતી જાય એમ થાય કે હું જે આ જપ કરું છું એનાથી કૃષ્ણજી કેટલા ખુશ થશે, નામ પ્રભુને કેટલો આનંદ થશે, રાઈટ? એ રીતે વિચારીને જપ કરવો. તો ધેટ એક્શન ઇઝ સેમ, બટ કોન્શિયસનેસ બિહાઇન્ડ ધ એક્શન ચેન્જીસ, રાઈટ? ભલે ગમે તેટલું દુઃખ હોય કે ગમે તેટલી બીજી જરૂરિયાત હોય, પણ એની સેવા પાછળનો મોટિવ સેમ હોય કે હાઉ મચ કૃષ્ણ વિલ બી પ્લીઝડ, કૃષ્ણજી કેટલા ખુશ થશે, રાઈટ? એટલે કૃષ્ણજી કહે છે કે એવો વ્યક્તિ મને અત્યંત પ્રિય છે, વેરી ડિયર ટુ ધ લોર્ડ. ઉપર લખે છે, રાઈટ? હી ઇઝ વેરી વેરી ડિયર ટુ ધ લોર્ડ. એટલે આપણે જે કંઈ પણ ભક્તિમય સેવા કરીએ કે આપણે જે કંઈ પણ સાધના, સેવા, સત્સંગ જે કંઈ પણ કરીએ એની પાછળનો મોટિવ શું છે? ઇઝ ધ મોટિવ ટુ ગેટ સમથિંગ or is the motive to please Krishna? And as we travel from getting something to pleasing Krishna, આપણે જે છે એ ભગવાનના પ્રિય બનતા જઈએ છીએ. પ્રભુપાદ એવું લખે છે. ઓકે, આમ તો 4 પ્રકારના મહાત્મા જ કીધા છે ભગવાને. ઇટ ઇઝ નોટ ધેટ ડેવોટી હુ આર લેસ કોમ્પિટન્ટ ઇન નોલેજ આર નોટ ડિયર ટુ ધ લોર્ડ. એટલે કે કોઈ જ્ઞાની ના હોય, અહીંયા ભગવાને એવું કીધું કે જ્ઞાની મને પ્રિય છે, તો કે જેની પાસે જ્ઞાન નથી એ ભગવાનને પ્રિય નથી એવું નથી. ભગવાન કહે છે 4 મહાત્માઓ છે જે કોઈ પણ ભગવાન પાસે આવે છે, ભલે ને કંઈક દુઃખમાંથી મુક્તિ મેળવવા આવતો હોય કે કંઈક લાભ મેળવવા આવતો હોય, પણ છતાં એ મહાત્મા કીધો છે. મહાન આત્મા, મહાવત્તા આત્મા, મહાન આત્મા. અને જે વ્યક્તિને કંઈક ફાયદો જોઈતો હોય અને એના માટે ભક્તિમય સેવા એને સ્વીકારી હોય તો પણ ભગવાન જે છે એની સેવા સ્વીકારે છે, કારણ કે એમાં એક પ્રેમની આપલે છે. એક સરસ દાખલો પ્રભુ આપતા હોય છે કે એક પતિવ્રતા સ્ત્રી હોય તો એ સ્ત્રીને કાંઈ જોઈતું હોય તો એ પોતાના પતિ પાસે જ માગશે ને, બીજા કોઈ પાસે કંઈ થોડા માગવા જવાના છે, રાઈટ? નહીં ને? તો એવી રીતે ભક્તને કાંઈ જોઈતું હોય તો ભગવાન પાસે માગે, એમ બીજા કોઈ દેવી દેવતા પાસે નહીં જાય. તો એની ધેટ ઇઝ ઓલ્સો એક્સચેન્જ ઓફ અફેક્શન, એવું પ્રભુપાદ કહે છે. બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન મામ પ્રપદ્યતે વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સુદુર્લભ. તો ઘણા બધા જન્મો પછી, અનેક જન્મો પછી જે ખરેખર સાચું જ્ઞાન પ્રાપ્ત કરે છે એ ભગવાનને શરણે આવે છે. જો હવે આ જ્ઞાનીનો આગળના સ્ટેપનો વિકાસ છે, જ્ઞાનીમાંથી કન્વર્ટ થઈને હવે ભક્ત બને છે, રાઈટ? એ પ્રોસેસ જેવી રીતે પેલું બટરફ્લાય બને ને એનામાંથી, કીડામાંથી, એવી રીતે તો જ્ઞાની જે છે એની પ્રોસેસ ચાલુ થાય, ભક્તિમય સેવા કરતો જાય. જ્ઞાની એટલે, જ્ઞાનીની શું વ્યાખ્યા કરી હમણાં આપણે?
પ્રભુપાદે જે આપી જિજ્ઞેશ દરબાર પ્રભુ? હું શરીર નથી, હું આત્મા છું, એવું જ્ઞાન હોય ને? હા, પરફેક્ટ. કે હું આ ભૌતિક શરીર નથી એવું એને બરાબર રિયલાઇઝ થાય ત્યારે જ્ઞાનીની પોઝિશન પકડે. જ્ઞાનીની પોઝિશનથી પછી એની ટ્રાવેલિંગ જર્ની જે ચાલુ થાય તો એ શરણાગતિ વધતી જાય. એની 6 પ્રકારના શરણાગતિના તબક્કા છે, એ આપણે નેક્ટર ઓફ ડિવોશનમાં ભણીએ છીએ, રાઈટ? તો એ શરણાગતિ એની વધતી જાય અને છેલ્લે જ્યારે પૂર્ણ શરણાગત થઈ જાય ત્યારે ભગવાનને સર્વ કારણોના કારણ તરીકે જાણે. અને ભગવાન કહે છે કે આવો વ્યક્તિ બહુ જ દુર્લભ હોય છે કે જેને પૂર્ણ શરણાગતિ લઈ લીધી હોય. દાખલા તરીકે શિલા પ્રભુપાદ કહે છે કે નોટ અ સિંગલ મોમેન્ટ ઇન માય લાઈફ આઈ હેવ ફોરગોટન કૃષ્ણ. એક ક્ષણ પણ હું કૃષ્ણજીને ભૂલ્યો નથી. અને તો એવા આત્મા બહુ જ રેર હોય છે. અથવા તો પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરી નાખ્યા હોય. શિલા પ્રભુપાદના શિષ્યો હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, રાઈટ? અમેરિકાની બધી લેગસી એમની ફેમિલીની વેરી ગ્રાન્ડ લેગસી છોડીને અહીંયા આગળ પ્રભુપાદે કીધું એમ માયાપુરના એકદમ જેને કહેવાય પ્રિમિટિવ એરિયામાં એટ ધેટ ટાઈમ હી કેમ અને હી સર્વડ અને સ્ટીલ હી ઇઝ સર્વિંગ. આટલી બધી સારી તકલીફો હોવા છતાં યુ કેન સી કે કેટલું બધું એમનું પ્રીચિંગ વર્ક એક્રોસ ધ વર્લ્ડ ચાલુ હોય છે, કેટલી બધી જગ્યાએ જવાનું, બટ સ્ટીલ હી કીપ્સ વર્કિંગ, રાઈટ? પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ કે ઇન્ફોસિસની દીકતી કમાણી છોડીને કમ્પ્લીટલી એબ્સોર્બ્ડ ઇન સર્વિસ ટુ કૃષ્ણ. એમના 24 કલાકની બધી જ સેકન્ડો, રાઈટ? તો સ્લોલી દેટ સ્ટેજ કમ્સ. જ્ઞાનવાન મામ પ્રપદ્યતે, એટલે જ્ઞાની મારા શરણે આવે છે. ધીસ પ્રોસેસ, એકચ્યુઅલી આ પ્રોસેસ ઉપર બહુ જ ભાર છે. 4 પ્રકારના મહાત્માઓ સુકૃતિનાઓ, એમાંનો પણ સૌથી પ્રિય જ્ઞાની, અને જ્ઞાનીનું પણ ફર્ધર જેને કહેવાય કે પ્રોગ્રેશન ટુવર્ડ્સ બીકમિંગ અ પ્યોર ડિવોટી. He realizes the material world to be a perverted reflection of spiritual variegatedness and realizes that in everything there is a relationship with the Supreme Lord Krishna. એટલે કે 15મા અધ્યાયમાં જેમ કીધું છે ને કે ઉર્ધ્વમૂલમ અધઃ શાખમ અશ્વત્થ પ્રાઉરવ્યયમ છંદાંસી યસ્ય પર્ણાની. તો એ રીતે આખું જે વૃક્ષ ઊંધું છે એને રિયલાઇઝ થાય છે જ્ઞાનીને કે આ ભૌતિક જગત સાચું નથી. ના, આ શરીર છે પણ આ શરીર હું નથી, અથવા બીજી વ્યક્તિનું આ શરીર છે પણ એ વ્યક્તિ પોતે શરીર નથી, રાઈટ? પછી ભૌતિક જગતમાં જે કંઈ પણ દેખાય છે ટેમ્પરરી છે, એને બધું રિયલાઇઝ થાય છે. અને એના કારણે એને દરેક વસ્તુનું ભગવાન સાથેનો સંબંધ સમજાય છે. જેવું એ રિયલાઇઝ થવાનું ચાલુ થાય કે અહીંયા આગળ જે કાંઈ પણ છે એ માત્ર પડછાયો છે. સાચું જ્ઞાન, સાચો આનંદ, સાચું જેને કહેવાય કે પ્રેમ, એ બધું જ ભૌતિક જગતમાં નથી પણ આધ્યાત્મિક જગતમાં છે. ભૌતિક જગતમાં જે છે એ રિયલ નથી, ખાલી પડછાયો છે. એવું એને જયારે રિયલાઇઝ થાય ત્યારે એને ખબર પડે તો રિયલ ક્યાં છે એ પ્રશ્ન આવે એને. then where is the real love, where is the real knowledge, where is the real bliss or joy? ત્યારે એને કનેક્શન ખબર પડે કે જે સાચું છે એ બધું શ્રી કૃષ્ણના કનેક્શન વાળું છે, આ સાચું નથી. અને ત્યારે એ ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો સંબંધ જે છે એ સમજવા માંડે. અને એને ખબર પડે કે દરેક વસ્તુ જે છે વાસુદેવ શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી છે. જે કંઈ પણ સાચી છે અથવા પરમેનન્ટ છે એ વસ્તુનો સંબંધ શ્રી કૃષ્ણ સાથે છે. અને એ પૂર્ણ રીતે, અને આ સમજવાના કારણે એને સરેન્ડર આવે છે. જો શરણાગતિ એમને એમ નથી આવતી. કેમ આપણે શરણાગતિની બહુ વાતો કરીએ, આપણે શબ્દો બોલીએ, પણ હૃદયથી શરણાગતિ કેમ નથી આવતી? કારણ કે એ જે રિયલાઇઝેશન જે છે એ હજી એટલું એબ્સોર્બ નથી થયું, એટલું અંદર નથી ઉતર્યું. એટલા શુદ્ધ ભક્તોનો સંગ આપણે નથી લેતા, એમના શબ્દોનો સંગ. કે જેમ જેમ આપણે લઈશું એમ એ રિયલાઇઝેશન આપણું વધારે ડીપ જતું જાય. જેટલું રિયલાઇઝેશન ડીપ જતું જશે એમ એમ આપણને આ સત્યની વધારે અનુભૂતિ થશે કે જે કંઈ પણ દિવ્ય છે એ બધું જ શ્રી કૃષ્ણના સાથે કનેક્ટેડ છે. અને એના કારણે પછી આપણી શરણાગતિ વધે. અને એ શરણાગતિ ન વધે તો પણ એ આપણા જીવનનો ગોલ બને. જ્ઞાનીના જીવનનો ગોલ કેવી રીતે શરણાગતિ બને છે એ પ્રોસેસ બતાવી છે. કારણ કે એનું રિયલાઇઝેશન વધતું જાય. જેમ જેમ રિયલાઇઝેશન વધતું જાય એમ એમ એ પોતાનો ટાર્ગેટ ઊંચો કરતો જાય. જેવી રીતે નહીં કે સેલ્સ હોય તો બિઝનેસમાં બેન્ચમાર્ક ઊંચો ને ઊંચો કરતા જાય કે આ વખતે આટલું સેલ્સ કર્યું, નેક્સ્ટ ટાઈમ આટલું સેલ્સ કરશું, પછી આટલું સેલ્સ વધશે તો દેન PAT, પ્રોફિટ આફ્ટર ટેક્સ વિલ ઇન્ક્રીઝ લાઈક ધીસ, રાઈટ? એવી રીતે જ્ઞાનીને જેમ જેમ રિયલાઇઝેશન વધતું જાય છે એમ એમ એને કૃષ્ણજીની શરણાગતિ વધુ ને વધુ
કરવાની એની ટાર્ગેટ જે છે, એનો ગોલ છે, ઓબ્જેક્ટિવ જે છે, એ હાઈ થતો જાય છે. અને અલ્ટિમેટલી એ ડિસાઇડ કરે છે કે નો, બધું જ જ્ઞાન, બધો જ આનંદ અને બધો જ પ્રેમ જે છે શ્રી કૃષ્ણના સાથે જ કનેક્ટેડ છે. And he completely surrenders, right? That is the process. If ultimately after many births I have to come to this point to surrender, so why should I take so much trouble for many births? હું મૂર્ખ છું તો આટલા બધા જન્મ લઈશ. Why not immediately? હાલ જ આ જન્મમાં કેમ નહીં, તાત્કાલિક કેમ નહીં? So if we take up this principle, this intelligence, then God is realized in 1 second. પ્રભુપાદ કહે છે, પ્રભુપાદને કોઈએ પૂછ્યું હતું કે ભગવાનનો સાક્ષાત્કાર ક્યારે થશે? પ્રભુપાદ જવાબ આપે છે, that depends on you. When you want to realize Krishna, that is all depends on you. In a second you can realize Krishna, or it may take many lives, right? So but if you don't, then go on with research work for many births. પ્રભુપાદ કહે છે, then શોધ્યા કરો, આનું મૂળ ક્યાં છે, આત્મા ક્યાંથી આવ્યો, અને આત્મા મૃત્યુ પછી જીવન છે કે નહીં, અંતરિક્ષમાં બીજા કયા ગ્રહો ઉપર જીવન છે. You keep searching, research. Okay, પ્રભુપાદ very nicely says. તો 7મા અધ્યાયનું બ્રેકઅપ છે આ પહેલા 3 શ્લોકોમાં. કૃષ્ણજીને પૂર્ણ રીતે જાણવા માટે એમને સાંભળવું જરૂરી છે. તત્સૃણું આપણે જોયું હતું લાસ્ટ ટુ લાસ્ટ ચર્ચામાં. તત્સૃણું વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, રાઈટ? એટલે માત્ર ને માત્ર સાંભળવાથી રિયલાઇઝેશન આવે છે. સૃણુ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ટુ હિયર કૃષ્ણ કથા ઇઝ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ. તો શુદ્ધ ભક્તને સાંભળવા માત્રથી આપણને કૃષ્ણ ભક્તિ ઉત્પન્ન થાય છે. જો ભક્તિ ઉત્પન્ન ના થતી હોય, જો હરે કૃષ્ણ કરવાનું મન ના થતું હોય, તો સમજવાનું કે સાંભળવામાં અપૂર્ણતા છે. આપણે બરાબર સાંભળતા નથી, આપણે બરાબર ધ્યાન આપતા નથી, અથવા તો આપણે યોગ્ય સોર્સ પાસેથી નથી સાંભળતા. જો આપણું હિયરિંગ હોય, કૃષ્ણ કથાનું, ભગવદ્ ગીતાનું હિયરિંગ હોય આપણું, તો ચોક્કસ ને ચોક્કસ આપણને હરે કૃષ્ણ મહામંત્ર જપ કરવાની ઈચ્છા થાય, ભગવાનને જાણવાની. કારણ કે જપ કરવા દ્વારા આપણે ભગવાનને વધારે જાણી શકીએ છીએ. હા, તો એ પહેલા 3 શ્લોકોમાં કહે છે. પછી 4 થી 12માં બધી જ ભૌતિક અને આધ્યાત્મિક શક્તિઓના સ્તોત્ર કૃષ્ણજી છે એ કહે છે. પછી 15 થી 19માં 4 પ્રકારના લોકો જે કૃષ્ણજીના શરણે આવે છે, અને 4 પ્રકારના લોકો જે કૃષ્ણજીના શરણે નથી આવતા. 20 થી 25માં દેવી દેવતાઓના જે પૂજકો હોય છે, અથવા તો જે અવ્યક્તવાદીઓ, કે જે એવું માને છે કે ભગવાન નિર્ગુણ નિરાકાર છે, ભગવાનને કોઈ ગુણો નથી, કે ભગવાનને કોઈ આકાર નથી, એવા લોકો વિશે કે જેઓ શરણાગતિ કોને કરે છે? કાં તો દેવી દેવતાને શરણે જશે, કાં તો અવ્યક્ત બ્રહ્મના શરણે જશે. તો એ લોકો ટોટલી એવું કહેવાય કે દિશાવિહીન છે. અને 26 થી 30માં કેવી રીતે આ બધા જીવો જે છે એ માયામાં ફસાયેલા છે, અને ભગવાન કૃષ્ણનું જ્ઞાન એમાંથી કેવી રીતે છુટકારો અપાવે છે એ આવે છે. તો 20 થી 23માં શ્લોકમાં દેવી દેવતાઓના પૂજકો વિશે વાત કરવી છે, કે એ લોકો શરણે જાય છે દેવી દેવતાઓના, પણ એમની શરણાગતિ ખોટી છે. પ્રભુપાદ એવું કહે છે, કામૈસ્તૈસ્તૈર્હિતૈ જ્ઞાના પ્રપદ્યન્તેન્ય દેવતા તાતા નિયમાન આસ્થાય પ્રકટ્ય નિયતૌ સ્વયા. જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓએ હરી લીધી છે, મારે ધન જોઈએ છે, મારે શક્તિ જોઈએ છે, મારે નામ જોઈએ છે, મારે જ્ઞાન જોઈએ છે, આ બધી ભૌતિક ઈચ્છાઓ છે ને જબરજસ્ત. અને આપણે બધા કોઈ ને કોઈ ઈચ્છાઓ દ્વારા જેને કહેવાય ને કે બંધાઈને ઘસડાતા હોઈએ છીએ, જાણે કોઈ ઘોડાની પાછળ બાંધી દીધા હોય એમ. એટલે આપણી બુદ્ધિ જે છે એ કોણે ચોરી લીધી છે? ભૌતિક ઈચ્છાઓએ. અને એના કારણે આપણે દેવી દેવતાઓના શરણે રહીએ છીએ. અરે સૂર્યનારાયણની આરાધના કરો, એ તમને સ્વાસ્થ્ય આપશે. લક્ષ્મીજીનું વ્રત કરો, તમને ધન મળશે. સરસ્વતીજીની આરાધના કરો, તમને બુદ્ધિ ને જ્ઞાન મળશે. રાઈટ, સો મેની. અને આપણે આ નિયમોનું પાલન કરો, ફલાણા નિયમોનું પાલન કરો, અને પોતપોતાની પ્રકૃતિ માટે બધા જે છે એ કંઈક ને કંઈક મેળવવા માટે રચ્યા પચ્યા રહ્યા છે. એટલું બધું આવે, ઓ માય ગોડ. હા, આજે શરદ પૂનમ છે, તો કે આ રીતે તમે ફલાણી વિધિ કરો તો તમારી ઉપર ભાગ્યલક્ષ્મીની કૃપા અવતરશે. સો મેની મેસેજીસ.
you keep on people circulating. Anyway, this is the first exercise of today's discussion. કે 20, 21 અને 22 એ 3 શ્લોકો 7મા અધ્યાયના એને વાંચવાના છે, એનો ભાવાર્થ વાંચવાનો છે અને એ કારણો શોધવાના છે કે જે દેવી દેવતાના પૂજકો છે એ શા માટે એમને ઓછા જ્ઞાનવાળા અથવા તો ઓછી બુદ્ધિવાળા કહેવામાં આવ્યા છે, રાઈટ? તો આ 3 શ્લોકો વાંચીને આપણે ચર્ચા કરવાની છે. લેટ અસ સ્ટાર્ટ. ટાઈમ કંટ્રોલ જિગ્નેશ પ્રભુ, તમને હું કોહોસ્ટ બનાવું છું કારણ કે મે બી પાર્થ પ્રભુ વિલ બી એંગેજ, તો યુ કેન કંટ્રોલ ધ ટાઈમ. કેટલા પેજીસ છે 20, 21 ને 22 માં? વેદાવેશ પરથી વાંચ્યું. 4 પત્તા છે. ઓકે, સો લેટ અસ કીપ અરાઉન્ડ 8 minutes. 8 minutes should be sufficient. 2 મિનિટ, 2 થી 3 મિનિટ એવરેજ થાય એક પેજ વાંચતા. So 8 minutes will be difficult. So let us have 10 minutes. Exact 10 minutes we will gather, right? So please go through and watching it. We could have made the groups, but already we are only 6, right? 6 plus 1, 7. So better say we do like that.
Yes, we'll start. Hare Krishna. Ignesh Prabhu, time is up. 1 मिनट की बात थी 56 से 10 मिनट कंप्लीट कर
થઈ ગયો ટાઈમ પ્રભુ. Yes. So, yes, who would like to start? જિગ્નેશ પ્રભુ, તમે ચાલુ કરો. ઓકે, તો આમાં આપણને 7.20 માં ભાગવતમનો રેફરન્સ આપ્યો છે કે 3 જાતના માણસો હોય કે જે મટીરિયલ ડિઝાયર થી ફૂલ થયેલા હોય, કે મટીરિયલ કન્ટામિનેટેડ થયા હોય, કે ડિઝાયર વિબ્રેશન એટલે કે મોક્ષની ઈચ્છા રાખતા હોય. એ બધાને પણ યજતે પુરુષા પરમે એમ કરીને કીધું છે કે સૌએ બધાને આવવું જોઈએ તો શ્રી કૃષ્ણની જ શરણે. અને એના પાછળના શ્લોકમાં ચૈતન્ય ચરિતામૃતનો એક શ્લોક છે, એકવે ઈશ્વર સમ્મે આરાસમ. I will clarify કે ક્વેશ્ચન શું છે. ક્વેશ્ચન એ છે કે જે લોકો દેવી દેવતાઓને પૂછે છે, એમ પૂજે છે, એમને ઓછી બુદ્ધિ વાળા, હા, ઓછી બુદ્ધિ વાળા કેમ કીધું નાખે. એને કનેક્ટ થાય એ રીતે. હા, એવી રીતે હું કરું છું. તો એવી રીતે આપણો મેઇન ગોલ એટલે એ હોવો જોઈએ. અને એનાથી જે ચૈતન્ય ચરિતામૃતના જે શ્લોક છે એમાં પણ એ જ કીધું છે કે ફાઇનલ જે ગોલ છે એ આપણો ગોડહેડ કૃષ્ણ ભગવાન હોવો જોઈએ. બાકી જે તમારી જે ભૌતિક ઈચ્છાઓ હોય એ માટે તમે જાઓ છો ત્યાં કે જે અલ્પ ટાઈમ માટેની હોય છે, ઓછા ટાઈમ માટેની હોય, તો તમે ડેમિગોડ્સ પાસે જાઓ છો, તો એ મતલબ બુદ્ધિમત્તા ના ગણી શકાય આપણે. કે એ તમારો ગોલ મતલબ એ પાછું જન્મ મૃત્યુ જરા સોરી જે જન્મ મૃત્યુનું જે ચક્ર છે એમાં તમે પાછા આવો છો. અને એમાં પણ ચૈતન્ય ચરિતામૃતના એક શ્લોકમાં પણ કીધેલું છે કે સુપ્રીમ ગોડહેડ મતલબ બધાનો આશ્રય દાતા એને હું જ છું, કૃષ્ણ ભગવાન જાતે કે. તો જે પણ જે ભૌતિક વસ્તુઓ માટેની માગણી કરવા માટે જે ડેમિગોડ્સ પાસે જાય છે એ ડેફિનેટલી અલ્પ બુદ્ધિનો જ કહેવાય છે. કે આપણે મતલબ ટોપ જે પર્સનાલિટી છે એમને છોડીને વચ્ચે આપણે જઈએ. મેં 2 શ્લોક વાંચે તો મને એટલો આઈડિયા. ઓકે, 20 ને 21 તમે કવર કરવાનો પ્રયત્ન કર્યો. રાઈટ. ઓકે, યસ. કેતન પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. જે પ્રમાણે કારણો જાણવા મળે છે કે ભાઈ આપણે જે લોકો દેવી દેવતાઓને પૂજા કરે છે એ લોકોને આપણે ઓછી બુદ્ધિ વાળા સુકામે જાણીએ છીએ, સુકામે ગણીએ છીએ. એના કારણો રૂપી 20મા શ્લોકમાંથી લગભગ મને 4 કારણ મળે છે. સૌ પ્રથમ તો એ લોકોને શું છે, ઇન્સ્ટન્ટ બેનિફિટ જોતો હોય છે, તત્કાળ બેનિફિટ જોવે છે, અને પણ કોઈ ભૌતિક દુનિયાને રિલેટેડ હોય છે અથવા તો મટીરિયલ વિશેષ હોય છે કે મારે આ જોવે છે, ઓલું જોવે છે. એટલે એના સંદર્ભમાં એ લોકોને એવું ક્યાંકથી ઇન્ફોર્મેશન મળે છે કે આ દેવી દેવતાઓને પૂજીએ તો તરત આપણને એ રિઝલ્ટ મળી જાય. એટલે ઇન્સ્ટન્ટ બેનિફિટ માટે એ લોકો દેવી દેવતાઓને પૂજે છે. એટલે કે એ રીતે એ લોકોને અધૂરું જ્ઞાન હોય છે. બીજી રીતે એ કે ભાઈ એ લોકો જે હોય છે રજોગુણ અને તમોગુણમાં વધારે પ્રવૃત્ત થયેલા હોય છે. એ લોકો આપણે કહી શકીએ કે ઓછી માત્રા અથવા તો કહી શકીએ નીલ માત્રામાં એ લોકો સતોગુણમાં જીવતા હોય છે. કારણ કે રજોગુણ અને તમોગુણમાં શું કામે જીવતા હોય? કારણ કે એ લોકોને કંઈક ને કંઈક ભૌતિક દુનિયાના ફળો પ્રાપ્ત કરવા હોય, અથવા તો કંઈક ને કંઈક એવી સામેવાળાને કે કોઈકને ક્ષતિ પહોંચાડવી હોય, એ રીતે આપણે કહી શકીએ કે તમોગુણમાં જીવતા હોય છે. આજનો કલયુગમાં કહી શકીએ કે મોટા મોટો દ્રોષ છે દ્વેષ અને દંભ કરવો. એટલે કે કોઈકનું જોઈને એના મનમાં ઈર્ષા જાગે છે અને એ ઈર્ષાથી પછી એને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અથવા તો સામે નથી પ્રાપ્ત કરી શકતું તો સામેવાળાની ઈર્ષા કરે છે. એટલે આવી રીતે રજોગુણ અને તમોગુણમાં જીવતો હોય છે અને એને સતોગુણનું સંપૂર્ણ જ્ઞાન હોતું નથી. એટલા માટે પણ આપણે ઓછો બુદ્ધિકારક સમજી શકીએ. ત્રીજું કારણ એ છે કે ભાઈ એને જાણ હોતી નથી કે ભાઈ દેવી દેવતાઓ પાસે જે શક્તિ છે, જે પાવર છે, જેના થકી લોકો આપણને વરદાન આપે છે અને જે આપણી ઈચ્છાઓને પૂર્તિ કરે છે, એ બધા પાવર અને શક્તિ દેવી દેવતાઓ પાસેથી પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી જ આવેલા છે. અને એમના થકી જ એ લોકો આપણને વરદાન અને આપણી ઈચ્છા તૃપ્તિ કરી શકે છે. એટલું પૂરેપૂરું જ્ઞાન પણ એ લોકો પાસે હોતું નથી. એટલા માટે એ લોકો દેવી દેવતાઓની પૂજા કરે છે. અને સાથે સાથે એ લોકોને પણ એ ભગવાનની ભક્તિ કરવાની, એટલે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ભક્તિ કરવાની એ લોકોને મેથડ બી ખબર નથી હોતી. એટલે કે એ રીતે પણ એ લોકો ઓછા જ્ઞાની છે. ખાલી દેવી દેવતાઓને કેવી રીતે પૂજવા
એ આપણે ઘણી જગ્યાએ આપણે કર્મકાંડમાં ને બધામાં વાંચેલું હોય અથવા ક્યાંયથી ઇન્ફોર્મેશન મળી જાય એટલે કે એ લોકો એને તરત કેચ કરી લે છે, કારણ કે એની ઈચ્છા પ્રાપ્ત થઈ જાય, તૃપ્ત થઈ જાય એટલે કે એ પ્રવૃત્તિમાં મેથડમાં એ લોકો ઇન્વોલ્વ થઈ જાય છે. પણ ભગવાનને પ્રાપ્ત કરવાની એ લોકોને જ્ઞાન જ નથી હોતું, અને એને કેવી રીતે પ્રાપ્ત કરવા એની મેથડ તો વાત જ દૂર રહી. એટલે કે આ રીતે પણ એ લોકો અજ્ઞાની છે અથવા તો ઓછી બુદ્ધિવાળા છે. પછી બીજું છે, આમ ચોથું કારણ મળે છે આપણે કે ભાઈ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એની વ્યાખ્યા એટલે કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ કોણ છે એ એમને સંપૂર્ણ રીતે ખબર જ હોતી નથી, અને એ રીતે એને કેવી રીતે પહોંચવું, એને કેવી રીતે પ્રાપ્ત કરવું એનાથી પણ એ લોકો અજ્ઞાત હોય છે. એટલે કે આ રીતે ચોથું રીઝન આપણે સમજી શકીએ કે ભાઈ એ લોકો ઓછી બુદ્ધિવાળા હોય છે. પછી જેમ આપણને 21મા શ્લોકમાં મળે છે કે ભાઈ આપણે જે દેવી દેવતાઓ પાસે જઈએ છીએ અને આપણી જે ઈચ્છા તૃપ્તિ થાય છે, ઈચ્છા પૂર્તિ થાય છે, તો અલ્ટિમેટલી એ જે છે કે ભાઈ ભગવાન આપણને છે ને પ્રેરણા આપે છે અંદરથી કે ભાઈ તમારી ઈચ્છા ચાલો આ છે, કારણ કે ભગવાન આપણા હૃદયમાં રહેલા છે, અને આપણને અત્યારે મટીરિયલ દુનિયામાં આપણે વધારે એટેચમેન્ટ લાગેલા હોય અને આપણને કોઈ ચીજ પ્રાપ્ત કરવી હોય તો આપણને પ્રશ્ન થાય કે ભાઈ હવે ક્યાં જવું, કેવી રીતે જવું, કેવી રીતે મેળવવું, એ બધી ઈચ્છા હોય. તો આપણી અંદરમાં જે હૃદયમાં જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે વિદ્યમાન છે એ આપણી ઈચ્છા જાણી આપણને પ્રેરણા આપે છે કે આ દેવી દેવતાઓ પાસે આપણે જઈએ તો આપણને આ ઈચ્છા તૃપ્તિ થાય, કારણ કે એ આપણી ઈચ્છા અંદરથી જાણી શકે છે. પણ એ ચીજ દેવી દેવતાઓ છે જાણી શકતા નથી, અને દેવી દેવતાઓને એ પાવર બી નથી કે આપણી અંદરમાં એ વિદ્યમાન થઈને આપણી ઈચ્છાઓ જાણે અને આપણને એ રીતે પ્રેરણા આપે, કે જે આપણને 21મા શ્લોકમાંથી એ રીતે આપણને સમજી શકાય છે કે ભાઈ એના પૂર્ણ પુરુષોત્તમ તરફથી આપણને પ્રેરણા મળે. કારણ કે ઘણા લોકોનો પ્રશ્ન થાય કે જો ભગવાન આપણી સાથે છે તો એ આપણને એવી પ્રેરણા કેમ નથી આપતા કે આપણે ભગવાનને જ પ્રાપ્ત કરીએ, ભગવાનની જ ભક્તિ પ્રાપ્ત કરીએ. તો એના માટે એ પણ આપણી સાથે રીઝન છે કે ભાઈ આપણને સંપૂર્ણ સ્વતંત્રતા જે છે એ ખોવા નથી માંગતા, એટલા માટે એ આપણને એવી પ્રેરણા આપે છે, કારણ કે આપણે મટીરિયલ દુનિયાની આપણે ઈચ્છા રાખીએ છીએ એટલા માટે. તો આ રીતે આપણને એ 21મા શ્લોકમાંથી જાણ મળે છે કે જે આ ટાઈપનું કમ્પ્લીટ ડિફરન્શિએટિંગ ટાઈપનું નોલેજ જે છે એ ભક્તોમાં હોતું નથી. પછી 22મા શ્લોકમાં પણ આપણને મળે છે કે ભાઈ જે દેવી દેવતાઓ પાસે જે પાવર જે છે અથવા એ લોકોને પણ ભગવાનનો પરમિશન લેવી પડે છે. ક્યારેક ક્યારેક કોઈક એવા ભક્તોની ઈચ્છા હોય, એને વરદાન આપવું હોય અથવા એની ઈચ્છા તૃપ્તિ કરવી હોય, એટલે કે એ જે પાવર અને એ જે શક્તિ અથવા એ જે અનુમતિ જે છે એ પણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર થકી જ આવે છે. એ જ્ઞાન પણ આપણે આ ભક્તોને હોતું નથી કે જે લોકો દેવી દેવતાની પૂજા કરે છે. અહીંયા આપણે અભક્ત એ રીતે ગણીએ છીએ કે એ લોકો પૂર્ણ પુરુષોત્તમની ભક્તિ નથી કરતા, પરંતુ દેવી દેવતાઓની ભક્તિ કરે છે એ રીતે. પછી એક અગત્યનું કારણ આપણને એ બી જોવા મળે છે 22મા શ્લોકમાં જ કે ભાઈ બે ચીજ છે ને પેરેલલ કોઈ દી ક્યારેય ન ચાલે. એક તો તમે પૂર્ણ પુરુષોત્તમની ભક્તિ કરતા હો અને સાથે સાથે તમે ભૌતિક ઈચ્છાઓ આધારિત થઈને તમે દેવી દેવતાઓની પણ પાસે એ ઈચ્છાઓ પૂર્તિ માટે જાઓ. તો એ બે ચીજ આપણને 22મા શ્લોકમાંથી જાણવા મળે છે કે પેરેલલ કદી ન ચાલી શકે. તો આ પણ ઘણા લોકોને જ આપણે હોય લિમિટેડ ઇન્ટેલિજન્સ હોય છે અને ઓછી બુદ્ધિના કારણે ઘણીવાર એમ સાંભળ્યું હોય એટલે કે ચાલો ભગવાનની ભક્તિમાં પરોવાઈ જાય અને સાથે સાથે આવી ભૌતિક દુનિયાની ઈચ્છાઓ કેળવવા માટે દેવી દેવતાઓની પણ પૂજા કરે. પણ જે સાચો ભક્ત હોય છે સૌ પ્રથમ તો એ ભૌતિક દુનિયાની ઈચ્છા કેળવવા માટે ઈચ્છા જ નથી કરતો, અને જો બાયચાન્સ એવું કાંઈ હોય તો પણ એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જ આધાર હોય છે, નહીં કે એ દેવી દેવતાઓનો આધાર હોય છે. એટલે કે આવી ટાઈપની ડ્યુઆલિટી અથવા પેરેલલ ભક્તિ એ પ્રમાણે ચલાવતો નથી. તો આ રીતે મને સંદર્ભમાં મળે છે 20, 21 અને 22મા શ્લોકમાં, કે જેથી કરીને આપણે જાણી શકીએ કે ભાઈ જે લોકો દેવી દેવતાઓને પૂજે છે એ ઓછી બુદ્ધિવાળા છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. Quite points, number of points we have covered. બહુ સરસ. Yes, anybody else would like to add? બીજા કોઈને કાંઈ એડ કરવું છે આમાં? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બોલો. હા, એટલે જે ભગવાનની જે આધ્યાત્મિક શક્તિ એ દિવ્ય છે, ચડિયાતી છે અને સનાતન છે, બરાબર. અને જે ભૌતિક શક્તિ છે એ સર્વ જગ્યાએ વ્યાપ્ત છે. હવે કેવું છે, જે દેવી દેવતાને જે ભજતા હોય એ ટેમ્પરરી પૂરતું મીન્સ પોતાની ઈચ્છાઓ કરીને કે હું આ મેળવું છે તે મેળવું કરીને તરત શોર્ટકટ અપનાવે છે અને એને મેળવવાની કોશિશ કરે. તો ભગવાન બી એવી રીતે પરમાત્મા સ્વરૂપે હાજર છે, તો એમને એ પ્રમાણે એમની શ્રદ્ધા એમનામાં જગાવે છે અને એમાં એ દેવી દેવતાઓ પ્રત્યે એક્ટિવ થાય છે અને એ પ્રમાણે ટેમ્પરરી એનો લાભ લે છે. પણ જે
એ લોકો એ નથી જાણતા કે ભગવાન તો ષડ્ઐશ્વર્યથી સંપૂર્ણ છે અને એમની જોડે બધું જ છે. તો એ એમનું અજ્ઞાન જ છે અને એવી રીતે એ ટેમ્પરરી લાભ લઈને આનંદિત થાય છે, પણ કેવું છે એમને પાછળથી કેવું છે મોક્ષ જેવું કે મીન્સ એમના પરમ ધામમાં બી એ જઈ નહીં શકતા, બરાબર. અને જન્મો જન્મોની અંદર અટવાયા કરે છે અને પાછા જે ભૌતિક ઈચ્છાઓને કારણે વારંવાર જન્મ લે છે અને પાછા રિટર્ન આવે છે. અને એવી રીતે એ કેવું છે કે અજ્ઞાનવશ થઈને આ બધું મીન્સ દુઃખો વેઠ્યા કરે છે, એટલે એમને અજ્ઞાની જ જાણવા જોઈએ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, બીજા કોને એડ કરવું છે? ઇઝ વેરી ડીપ પોઈન્ટ અને વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, કારણ કે હરે કૃષ્ણ પ્રભુ. યસ, જે ચૈતન્ય ચરિતામૃતનો પ્રભુપાદે અહીંયા દાખલો આપ્યો છે ને આદિ લીલાનો, કે એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય, કે કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ છે અને બીજા બધા જે છે એ સેવકો છે, એ બધા દાસ છે. તો દેવી દેવતાઓ પણ આપણને જે કંઈ પણ આપે છે એ કૃષ્ણના થ્રુ જ આપે છે, કારણ કે એમને પણ કૃષ્ણ જ આપે છે, જેમના થ્રુ આપણને આપી શકે છે. તો એ ખબર નથી હોતી, એટલે પણ જે જીવ છે એમને અલ્પ જ્ઞાની કહેવામાં આવે છે, કે જે દેવી દેવતાઓને ભજે છે. કારણ કે સોર્સ કૃષ્ણ છે એ ખબર નથી અને એમના થ્રુ દેવી દેવતાઓને મળે છે, તો એમની પાસેથી એ યાચના કરે છે અને એમની પાસેથી, જેવી રીતે વેદોમાં પણ આપેલું છે કે તમને અલગ અલગ વસ્તુ માટે વેદોમાં આપેલું છે કે અલગ અલગ દેવી દેવતાઓને તમે પૂજન કરો, કે તમે સ્વાસ્થ્ય સારું જોઈતું હોય તો સૂર્યદેવની તમે ઉપાસના કરો, તમને સુંદર પત્ની જોઈતી હોય તો તમે પાર્વતીજીની ઉપાસના કરો, વિદ્યા જોઈતી હોય તો સરસ્વતીની ઉપાસના કરો. તો એવી રીતે પણ જે જીવ છે એ મિસગાઈડ થઈ જાય છે વેદોના પ્રમાણે પણ, અને દેવી દેવતાઓની આરાધના કરવામાં લાગે છે. તો આ રીતે પણ એ મૂળ સોર્સ એને નથી ખબર કે કૃષ્ણથી જ આવે છે, તો આ રીતે પણ એને અલ્પમતી જાણી શકાય આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. એટલે એવું કે છે ને કે દુનિયાનું આધ્યાત્મિક મથક ભારત છે. વી આર સ્પિરિચ્યુઅલ એપિસેન્ટર. પણ ભારતમાં પણ આવીને આમ જોવા જાવ તો સ્પિરિચ્યુઆલિટી શોધવી અઘરી પડે, કારણ કે જે લોકો પોતાને ધાર્મિક અથવા આધ્યાત્મિક કહેવડાવે છે એમાંના 90% કે વધારે લોકો જે છે એ મોટે ભાગે દેવી દેવતાઓની સાધના આરાધનામાં લાગે છે. એટલું બધું પ્રચલિત છે દેવી દેવતાની સાધના કે લોકો ખરેખર એને પોતાના એક ઓર્ડર સપ્લાયર તરીકે ઉપયોગ કરવા માંગે છે, રાઈટ? કે ફલાણા દેવતાને આમ કરો એટલે આમ મળવું જોઈએ, આ યજ્ઞ કરો તો આમ મળવું જોઈએ, આ દાન કરો તો આમ મળો, આ તપ કરો તો આમ મળો. એટલે ઇટ ઇઝ પેનેટ્રેટેડ લાઈક એનીથિંગ. પ્રભુપાદ કહે છે કે રિયલ સ્પિરિચ્યુઆલિટી ઇઝ એબ્સોલ્યુટલી મિસિંગ ઇન ઇન્ડિયા. ઘણા લોકો પ્રભુપાદને પૂછતા હતા કે તમે ભારતમાં 70 વર્ષ સુધી રહ્યા તો કેમ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર ના થયો અને કેમ અમેરિકા જઈને થયો? તો કહે છે કે હિયર in America the people are sinful but they are not offending, right? એ લોકો અપરાધ નથી કરતા, પાપ કરે છે પણ અપરાધ નથી કરતા. ભારતમાં અપરાધ થારે હતો. એટલે કે હવે તમે આમ પકડો કે જે મિનિસ્ટર્સ હોય એ મિનિસ્ટર્સ અને પ્રાઇમ મિનિસ્ટર સરખા છે, અથવા મિનિસ્ટર્સ અને ચીફ મિનિસ્ટર સરખા છે. ઇફ યુ કન્સિડર ધેટ લાઈક ધેટ, ઇટ ઇઝ એન ઓફેન્સ ને. જે અલ્ટિમેટ ઓથોરિટી જે છે એને તમે નીચે લાવી રહ્યા છો, રાઈટ? અથવા તો નીચેની જે ઓથોરિટી છે એને તમે અલ્ટિમેટ ઓથોરિટીની પેરેલલમાં કમ્પેર કરો છો. સો ધેટ ઇઝ એન ઓફેન્સ, રાઈટ? લોકો, ઘણા બધા લોકો કે શિવજી જે છે ભગવાન છે, જે માતાજી છે ભગવાન છે. યસ, they are great, but they are not the God, the supreme personality of Godhead themselves, right? આપણે ભાગવતમાં બહુ સરસ ચર્ચામાં આપણને ક્લિયરિટી મળે છે. ભગવદ્ ગીતામાં પણ ભગવાને કીધું છે મામ એકમ શરણમ વ્રજ, રાઈટ? અને મોટે ભાગે જે ભગવાનના શરણે આવે છે એ લોકો પ્યુરિફાય થઈ જાય છે. બાકી રાવણ, શિવજીનો મહાન ભક્ત, બરાબર, એને બુદ્ધિ ના આવી કે ભાઈ સીતાજીનું અપહરણ ન કરવું જોઈએ. ભસ્માસુર એ હવન કરે છે, પોતાની એક એક આંગળીને અંગો કાપીને નાખતો જાય છે. અને શિવજી આવે છે, ઉમાજીને જોઈને એમ થાય છે કે આ ઉમાજી આમની જોડે નહીં, મારી જોડે હોવા જોઈએ. એટલે વરદાનમાં કેવું માંગે છે? જેના મારા ઉપર હાથ મૂકવું એ બળી જાય ને, એટલા માટે શિવજીની જ પાછળ પડે છે, રાઈટ? સો ઇટ્સ લાઈક ધેટ કે રજોગુણી ને તમોગુણી લોકો, હિરણ્યકશિપુ રજોગુણી, એ બ્રહ્માજીની આરાધના કરે છે. they can't go to Krishna, right?
ઇફ દે ગો ટુ કૃષ્ણ દેન દે વિલ બી પ્યોરિફાઈડ. ઘણા બધા દાખલા છે, ધ્રુવ મહારાજ પણ પ્યોરિફાય થયેલા છે. આપણે જે આ શ્લોક જોયો તો કયો હતો? 23મો શ્લોકમાં ભગવાને કીધું છે ને, કામૈસ્તૈસ્તૈર હત જ્ઞાન. હત, હત એટલે શું? હત એટલે ઓછું, અથવા તો કપાઈ ગયેલું, અથવા તો નિર્મૂળ થઈ ગયેલું. હત જ્ઞાન, જ્ઞાન જે છે પણ બહુ ઓછું છે, અથવા એકદમ જેને કહેવાય ને કે નહિવત જેટલું રહ્યું છે. અને એવા લોકોને ભગવાન કહે છે પ્રપદ્યંતે, એટલે શરણાગતિ પામે છે. કોનું? અન્ય દેવતા, બીજા બધા દેવી દેવતાઓ. અને ભગવાન કહે છે કે એ લોકો નીતિ નિયમોનું પણ પાલન કરે છે. એવું નહીં કે નીતિ નિયમોનું પાલન નથી કરતા. એ દેવી દેવતાને યજન કરવામાં જે કંઈ પણ નીતિ નિયમો હોય એ બધા કરે છે. કેમ રાવણે ઉપાસના નહોતી કરી? હિરણ્યકશિપુએ ઉપાસના નહોતી કરી? તે ઓલ, એટલે એ નીતિ નિયમોનું પાલન કરે છે. અને તમો અને રજોગુણમાં હોવાના કારણે એ બીજા દેવી દેવતાઓ પાસે જ એમને જવું પડે, સ્વાભાવિક છે. અને એક બહુ જ મહત્વનો પોઈન્ટ આપણે 20મા શ્લોકમાં આવ્યો હતો. લગભગ મોટા ભાગના બધા પોઈન્ટ ચર્ચામાં આપણે કવર કર્યા, જે કે પણ કેતન પ્રભુએ અને જિગ્નેશ પ્રભુ અને કીર્તિ પ્રભુ અને અલ્પાજીએ જે કે પણ કીધું. એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ 20મા શ્લોકમાં આવે છે, જે આઈ થિંક નીડ મોર વેઇટેજ, ઇઝ ધેટ કે એ લોકો જે છે, જે લોકો દેવી દેવતાઓની પાસે જાય છે, એમને એવું લાગે છે કે અમુક કામ કરવા માટે દેવી દેવતાઓ ભગવાન કરતા વધારે શક્તિશાળી અથવા વધારે સારા છે. આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. ભલે વેદોમાં લખેલું છે કે ભાઈ આ કામ માટે આમની પાસે જવા કામ, પણ એવું નથી કીધું કે આ કામ બેસ્ટમાં બેસ્ટ આ જ વ્યક્તિ કરી આપશે. નો, રાઈટ. એ લોકોને એના કારણે એવી ધારણા બંધાઈ જાય છે કે સમજો હેલ્થ જોઈતું હોય, આરોગ્ય, તો કે કૃષ્ણજી કરતા સૂર્યજી વધારે સારા, રાઈટ. ધન જોઈતું હોય તો કે લક્ષ્મીજી વધારે સારા, રાઈટ. એટલું ધન કઈ કૃષ્ણજી ના આપી શકે, રાઈટ. અથવા એટલું આરોગ્ય છે સૂર્યજી જેટલું એ કૃષ્ણજી ના આપી શકે. અથવા જેવી રીતે કે વધારે સારી પત્ની જે છે એ ઉમાજી આપી શકે એટલી કૃષ્ણજી ના આપી શકે. ધીસ ઇઝ અ વેરી બિગ ઓફેન્સ, યુ નો. આ મોટા, એક બહુ મોટો અપરાધ છે, જેની શક્તિ દ્વારા દેવી દેવતાઓ આપણને આપી રહ્યા છે. અને એવું વિચારવું કે એના પાસે એટલી શક્તિ નથી કે જેટલી દેવી દેવતા આપી શકે, તો દેટ ઇઝ અ વેરી બિગ ઓફેન્સ, રાઈટ. એટલા માટે નથી જઈ શકતા દેવી દેવતા પાસે. એટલે આ એક બહુ જ મહત્વનો મુદ્દો પ્રભુપાદ કહે છે, રાઈટ. કામૈસ્તૈસ્તૈર હિત જ્ઞાન. બીજું 21મા શ્લોકમાં જે રીતે તમે બધાએ કીધું કે દેવી દેવતાઓના હૃદયમાં પણ ભગવાન બેઠા છે. એક બહુ સરસ દાખલો પ્રભુ કહેતા હતા કે જયારે નવા જોઈન કર્યા ને ઇસ્કોનમાં, તો હી વોઝ મેડ ઇન્ચાર્જ ઓફ કાઇન્ડ ઓફ પ્રોજેક્ટ ઓર એક વર્ક, બરાબર. તો એમાં એક વ્યક્તિને રાખેલો હતો કાઇન્ડ ઓફ સિક્યોરિટી તરીકે. તો એ વ્યક્તિ પછી ટેમ્પલમાં ગયો અને એને કંઈક બબાલ કરી ટેમ્પલમાં, બહુ જ હોવા કરીને ઝઘડા કર્યા ત્યાં આગળ. એટલે ટેમ્પલ પ્રેસિડેન્ટ જે હતા ત્યાંના, એમને પ્રભુને કીધું કે ભાઈ ફલાણી વ્યક્તિને તમે જે નોકરી પર રાખ્યો છે એને કાઢી મૂકો, બરાબર. હવે પ્રભુ જે છે એની પાસે પેલો માણસ આવીને દિવસ રાત જેને કહેવાય ને કે રોક અકલ કરે જાય, પ્રાર્થના કરે જાય, મને રાખી લો, મને રાખી લો, મેં તમારું શું બગાડ્યું છે? મેં તો હું મારી નોકરીમાં કઈ ખામી હોય તો કે મારું કામ બધું બરાબર હતું. પ્રભુ કે હું એને કહીને સમજાઈ ગયો, ન સમજાઈ ગયો. ઇટ ઇઝ નોટ અંડર માય ઓથોરિટી, રાઈટ. જ્યારે મને ઉપરથી, હું જે કંઈ પણ પ્રોજેક્ટનો ઇન્ચાર્જ છું એ બીકોઝ ઓફ ટેલિંગ બાય ધ પ્રેસિડેન્ટ. તે ત્યાં આગળ તારે કંઈ પણ સુધારવું હોય તો યુ હેવ ટુ ગો ધેર, રાઈટ. ઇટ્સ નોટ ઇન માય ઓથોરિટી. એટલે હું જે કંઈ પણ કરી શકું છું, તને નોકરીએ રાખી શકું છું કે નોકરીમાંથી છૂટો કરું છું, દેટ ઓલ બાય ધ ઓર્ડર્સ. આઈ એમ કાઇન્ડ ઓફ ઓર્ડર કેરિયર. તો એવું છે. એટલે આપણે એ સમજતા નથી. આપણને એમ કે આ જ માણસ જે છે ને, આ જ દેવી દેવતા જે છે એ જ બધું કરાવી લે, રાઈટ. એવું નથી. દેવી દેવતાના હૃદયમાં પણ પરમાત્મા તરીકે ભગવાન વસેલા છે, જેવી રીતે આપણા હૃદયમાં વસેલા છે. એટલે જ્યારે કોઈ પર્ટિક્યુલર નીતિ નિયમોનું પાલન કરીને કોઈ પર્ટિક્યુલર દેવી દેવતાને
ખુશ કરવાનો પ્રયત્ન કરે ને કંઈક એમની ભૌતિક ઈચ્છા મેળવવાનો પ્રયત્ન કરે, તો દેવી દેવતાને ભગવાન ઈચ્છા કરે કે ઓકે જાઓ, તમે એને જે કંઈ પણ ઈચ્છા છે એ પૂરી કરી આપો. પ્રભુપાદ તો ત્યાં સુધી કહે છે કે દેવી દેવતાઓ ના પાડી જ નથી શકતા. એમની પાસે ના પાડવાની પણ ઓથોરિટી નથી. તે કેન છે એને પર્ટિક્યુલર રિઝિમ ફોલો કર્યું હોય, એની સિસ્ટમ ફોલો કરી હોય, તો દે આર ફોર્સ ટુ કીપ. કારણ કે એ સિસ્ટમ જે છે એ કૃષ્ણજીએ બનાવેલી છે, રાઈટ? જેવી રીતે કર્મ અને કર્મના ફળો, રાઈટ? એના જે ફળો છે એ કૃષ્ણજીએ બનાવેલી સિસ્ટમ છે. એવી રીતે દેવી દેવતાઓને પણ ના પાડવાનો જેને કહેવાય અધિકાર નથી હોતો. એ ના નથી પાડી શકતા. અને આ કારણે એમને જે કંઈ પણ જોઈતું હોય મળી જાય છે. બીજી વાત પ્રભુપાદ જે કરે છે કે 23મા શ્લોકમાં ખાસ કરીને એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે 22મા શ્લોકમાં 21મા શ્લોકમાં આપણે જોયું કે એ લોકો એવું માને છે કે અમુક કામ કરવા માટે અમુક દેવી દેવતા જેટલું પ્રભાવશાળી રીતે કૃષ્ણજી નહીં કરી શકે. બીજું 23મા શ્લોકમાં એક એવું કહે છે કે એ લોકોને એવું લાગે છે કે there are independent powers. કૃષ્ણજી એક છે અને દેવી દેવતાઓ છે, બરાબર? બધું પેરેલલમાં છે. અથવા તો દેવી દેવતાઓ એ પણ ભગવાન છે, એ સેપરેટ ભગવાન છે, બરાબર? અને એમની વચ્ચે એક તરફની કોમ્પિટિશન, રાઈટ? કે આ દેવતા જે છે આમ કરી નાખે તો પેલા કે હું આમ કરી નાખું. એટલે એ પણ એક બહુ જ મોટો અપરાધ એ લોકો કરે છે. એ પણ બહુ મોટી વાત છે. એકવાર એવું માને કે કૃષ્ણ એટલું બરાબર નહીં કરી શકે, બીજું એવું માને કે ઠીક છે કૃષ્ણ પણ ભગવાન છે, પણ આ પણ ભગવાન છે ને, શિવજી પણ ભગવાન છે, કે દુર્ગાજી પણ ઓથોરિટી છે, ભગવાન છે. નહીં, મેઇનલી આ 3 કોમ્પિટિશન્સ લોકોના માઇન્ડમાં ચાલતી હોય. ઇનફેક્ટ કહેવાતા ધાર્મિક કુટુંબમાં જન્મેલું બાળક જે છે હંમેશા ક્લિયર જ ના હોય એના માઇન્ડમાં કે કોણ સુપ્રીમ ઓથોરિટી છે. ઘણીવાર કે આમ કરો ને ઘણીવાર કે આમ કરો. એટલે એનાથી ઘણીવાર એની શ્રદ્ધા જ ના આવે કે આ તો કે 32 કરોડ દેવતા બધા સરખા ને આવી રીતે આવું જ ચાલે કરે. He will never ever be able to create a, strong faith. Why? Because there is no clarity, right? No. એટલે આ સેપરેટ ગોડ્સ નથી, સેપરેટ પાવર સેન્ટર નથી, બરાબર? અને બીજું કે એકબીજાને કમ્પીટ નથી કરતા, રાઈટ? ઓલ આર ફોલોઈંગ એ કમાન્ડ. ધેર ઇઝ અ રિધમિક સિસ્ટમ, રાઈટ? ધેર ઇઝ અ ગાઈડન્સ ફ્રોમ કૃષ્ણજી, અને એ ગાઈડન્સની અંદરમાં બાકી બધા કામ કરે છે. ઓનલી થિંગ કે ભગવાન જે છે એ જેવી રીતે કેતન પ્રભુએ પણ એ પોઈન્ટ સટલી ડિસ્ક્રાઇબ કર્યો કે એ જે દેવી દેવતાઓ જે છે એમનામાં શ્રદ્ધા આપવાનું કામ પણ શ્રી કૃષ્ણજી કરે છે, રાઈટ? આગળના શ્લોકમાં આવશે. જો અહીંયા આગળ છે ને અલ્પ મેધસામ કીધા છે, રાઈટ? એના કરતા પણ નેક્સ્ટ જે છે ને એને એની પણ નીચી કેટેગરીમાં લઈ ગયા છે. નેક્સ્ટ જે છે એ અવ્યક્તવાદીઓ, દે આર સ્ટીલ લોઅર. એને અબુદ્ધયા કીધા છે. એમની તો બુદ્ધિ જ નથી, ભગવાન એવું કહે છે, રાઈટ? એનીવે we'll see that. Let us go through presentation, but it is a very good understanding. અને આપણે આ જે છે એને વધારે એટલા માટે 3 શ્લોક બધાને વાંચવાનું કીધું હતું, કારણ કે અધરવાઇઝ એ કોન્સેપ્ટ પર ક્લેરિટી આવી બહુ અઘરી છે. જ્યાં સુધી આ કોન્સેપ્ટ પર ક્લેરિટી ના આવે ત્યાં સુધી આપણને પણ શ્રી કૃષ્ણજી ઉપર સાચી શ્રદ્ધા નહીં થાય. અને શ્રી કૃષ્ણજી આપણી શ્રદ્ધા જો વહેંચાયેલી રહેશે તો આપણે પણ શુદ્ધ ભક્તિ તરફ અને પૂર્ણ શરણાગતિ તરફ પ્રગતિ કરી શકશું નહીં. સો ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. અંતવંત તુ ફલમ તેષામ તદ્ભાવતી અલ્પમેધસામ દેવાન દેવયજો યાંતિ મદભક્તા યાંતિ મામપી. તો 2 શબ્દો પર ભાર મૂક્યો છે, અંતવંત તુ ફલ અને અલ્પમેધસામ. તો જેની ઓછી બુદ્ધિ હોય છે, પ્રભુપાદ કહે છે મેન ઓફ સ્મોલ ઇન્ટેલિજન્સ, એ લોકો દેવતાઓને ભજે છે અને એમના જે ફળો મળે છે કેવા હોય છે? લિમિટેડ હોય છે, રાઈટ? લિમિટેડ, અનલિમિટેડ નથી. ભગવાનના ધામમાં બધું જ અનલિમિટેડ છે. ભગવાનની ભક્તિ જે છે એ પણ અનલિમિટેડ છે, પણ દેવી દેવતાઓનું બધું જ લિમિટેડ છે. બીજું ટેમ્પરરી છે, રાઈટ? એટલે જે કંઈ પણ મળ્યું થોડા ટાઈમમાં નાશ થઈ જાય. તો જે દેવી દેવતાઓને ભજે છે એ એમના ગ્રહ પર જાય છે. દરેક દેવી દેવતાઓને પણ ગ્રહ આપેલા છે, રાઈટ? અને જે ભગવાન કહે છે કે મારા ભક્તો જે છે એ મારા ધામને પામે છે,
રાઈટ, વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. ભગવત ધામ મળે છે. અને ભગવત ધામ કેવું છે કે બંને પ્રલય, મિની પ્રલય અને મહાપ્રલય જ્યારે પણ થાય ત્યારે એને કાંઈ નથી થતું. ભગવાનનું ધામ જે છે એ અવિનાશી છે, રાઈટ, અવ્યય છે. ત્યારે બીજા બધા દેવી દેવતાઓના ધામ છે, ભૌતિક જગત જે છે, 14 ભુવન જે છે એની અંદર સમાવિષ્ટ છે. આપણે ગોલોકા ચાર્ટમાં જોઈએ છે. એટલે જ્યારે પ્રલય થાય છે ત્યારે એનો નાશ થાય છે. ઇનફેક્ટ એવું કહે છે દેવી દેવતાઓનો પણ અંત થાય છે. આ બધી પોઝિશન્સ જે બી છે દેવી દેવતાઓની, એ બધી ટેમ્પરરી છે, ફોર ધ ટાઈમ બિંગ આપેલી છે. એમના પણ કર્મ પૂરા થતા એમને પણ એ દેવી દેવતાઓની જે પોઝિશન્સ છે, પાવર્સ છે, એ જે શરીર છે એ એમને ત્યજવું પડે છે, રાઈટ. હવે જે વ્યક્તિ પોતે જ ના રહેવાના હોય એ વ્યક્તિએ આપેલી વસ્તુ કેવી રીતે લાંબો સમય રહે? સ્વાભાવિક છે એ ન જ રહે. એટલે ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. આપણે પેલો દાખલો જોઈએ છે ને, એક ભક્ત જયારે શિવજીનો મહાન ભક્ત હોય છે અને ખૂબ કંઈક જોઈતું હોય છે તો શિવજી એને સ્વપ્નમાં આવીને કહે છે કે તું સનાતન ગોસ્વામી પાસે જા, મહાન ભક્ત છે, વ્રજમાં રહે છે. તાત્કાલિક નીકળી પડે છે રાત્રે ને રાત્રે, જેવું સપનું પૂરું થયું તુરંત જ, અને સનાતન ગોસ્વામી પાસે જઈને કહે છે કે તમારી પાસે એવું છે કે જે શિવજીએ મને તમારી પાસે મોકલ્યો છે, તમારી પાસે જે છે એ વસ્તુ મને આપો. અને કહે છે કે શું જોઈએ છે? એટલે કે મારી આ દરિદ્રતા, મારી કાયમી મને સૌભાગ્ય મળે એવી વસ્તુ, દરિદ્રતા દૂર થાય, કચરાના ઢગલામાં પડી છે, લઈ લે. અને ત્યાં આગળથી એને પેલો પારસમણી, હા, એ જુએ છે, ઓહો, ચાવી અડાડીને જુએ છે, ચાવી પણ સોનાની થઈ જાય છે. ખુશી કરતો કરતો જાય. થોડોક આગળ જઈને પાછો વિચાર આવે છે, જે માણસે પારસમણી કચરાના ઢગલામાં નાખ્યો એની પાસે એવું તો કેટલું બધું બીજું શું હશે? પાછો આવ્યો કે ના ના, આ તો ચીટિંગ થઈ ગઈ. કે તમે મને કીધું તું બેસ્ટ વસ્તુ મને આપો કે મારું સૌભાગ્ય ખુલી જાય. કે જા એ યમુનાજીમાં પારસમણી ફેંકી આવો, પછી આપું. પારસમણી ફેંકી આવો? હા, પારસમણી ફેંકી આવ્યો. અને જેવો આવ્યો, સનાતન ગોસ્વામી જે છે એને હરે કૃષ્ણ મહામંત્રમાં દીક્ષિત કરે છે. અને એકદમ એને જે આનંદ મળે છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કદાચ અસંખ્ય પારસમણી આપ્યા હોત તો પણ એને એટલો આનંદ ના મળે, રાઈટ. તો ભગવાનનું ધામ જે છે અવિનાશી એ ધામ મળે છે. તો પ્રભુપાદ કહે છે કે આ ભૌતિક જગતમાં ઘણા બધા ગ્રહો છે, અને દેવી દેવતાઓ પોતે અને એમને ભજવા વાળા બંને જે છે એનો નાશવંત છે એ લોકો. અને જે કંઈ પણ એમને ફળ મળે છે દેવી દેવતાઓને ભજવાથી, એ પણ નાશ પામે છે. તમે કોઈ ધન લઈ લેશો અથવા તમે આરોગ્ય લઈ લેશો, જે કંઈ પણ લઈ લેશો, થોડા સમયમાં તો એ નાશ પામવાનું જ છે. અને એટલા માટે ઓછી બુદ્ધિ ના કહેવાય છે કે એની પાછળ મહેનત કરવી જોઈએ નહીં. દેવાન દેવ યજો યાંતિ મદ ભક્તા યાંતિ મામ અપી. એટલે આ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જેને ભજશું એની પાસે જાશું, બરાબર. એટલા માટે એવી જગ્યાએ ન જ જવું કે એ જગ્યાનો નાશ થઈ જવાનો હોય અથવા ત્યાંથી પાછા આવવું પડે. આપણે શ્રી કૃષ્ણજીને ભજીએ તો ત્યાં જઈએ તો પછી પાછા નહીં આવવું પડે. બહુ સરસ પોઈન્ટ છે. From the study of Gita, does it appear that the demigods and their abodes are impersonal? હવે આ એક નવો ટોપિકની શરૂઆત થાય છે 24મા શ્લોકથી. અવ્યક્તવાદીઓ. તો અવ્યક્તવાદીઓ શું છે એની ઉપર ચર્ચા થાય છે. પ્રભુપાદ કહે છે, clearly neither the demigods nor Krishna, the supreme personality of Godhead, are impersonal. They are all persons. દેવી દેવતાઓ પણ વ્યક્તિ છે, એમને પણ ગુણ અને શરીર છે. ભગવાન પણ વ્યક્તિ છે. કોઈ જગ્યા એવું નથી કે અવ્યક્ત હોય કે ઇમ્પર્સનલિઝમ હોય. પ્રભુપાદ કહે છે એ લોકો તો બુદ્ધિ વગરના જ છે. ઇનફેક્ટ ભગવાન પણ કહે છે અબુદ્ધયા, અનઇન્ટેલિજન્ટ. પેલાને લેસ ઇન્ટેલિજન્ટ કીધા હતા, ઇફ યુ રિમેમ્બર, જેની બુદ્ધિ ઓછી છે. અહીંયા આગળ તો એને એકદમ, આને તો એકદમ ખરાબ જ ગણી કાઢ્યા છે, રાઈટ. અબુદ્ધયા, બિલકુલ બુદ્ધિ નથી. Those who are worshippers of demigods have been described as less intelligent persons, and here are impersonalists are similarly described persons who are under the impression that the absolute truth is impersonal, described as abuddhya, which means those who do not know the ultimate feature of the absolute truth. પૂર્ણ સત્યના જે સૌથી મહાન પાસાની એમને ખબર જ નથી. અને તમે જુઓ સમાજમાં કેટલા બધા એવા લોકો છે. કલ્પના કરો કે તમે
બ્રહ્મ છો, તમે પ્રકાશ છો, તમે જ્ઞાન છો, તમે આનંદ છો. સત્ય શું છે? તો કે પ્રકાશ છે. સો મેની પીપલ ધ્યાનના નામે પ્રભુપાદ વર્ડ યુઝ કરે છે, સો સ્ટ્રોંગ વર્ડ્સ. લોકોને અલ્પ બુદ્ધિમાંથી અબુદ્ધિમાં ખપાવી દેવાનું આ એક, જેને કહેવાય ને કે મોટામાં મોટો રસ્તો છે. કૃષ્ણજી જે છે એ પોતાની યોગ માયાથી આવૃત રહે છે, અને એના કારણે એ અબુદ્ધ્યા એટલે કે આવા માયાવાદીઓને પ્રગટ થતા નથી. પ્રભુપાદ એમના પર્પટમાં આપે છે 26મા શ્લોકના, યોગ માયા સમાવૃતા, એનો અર્થ બતાવે છે કે જેવી રીતે સૂર્ય હોય છે એ હંમેશા પ્રકાશમાન હોય છે, અને માયા છે એ જાણે કે વાદળ છે. તો ભૌતિક જગતમાં સૂર્ય જે છે એ ક્યારેક વાદળોથી ઢંકાયેલો હોય છે. એને એવું બની શકે કે વાદળો થોડા સમય માટે આકાશને આવરી લે, પણ એ માત્ર ને માત્ર આપણી જે દ્રષ્ટિની લિમિટેડનેસ છે, સંકુચિતતા છે, એના કારણે. સમજો કે કોઈ 500 કિલોમીટર દૂર જતો રહે, તમે અત્યારે ગુજરાતમાં છો અને તમે ત્યાંથી સમજો કે દિલ્હી જતા રહો, તમે ત્યાં જાઓ તો ત્યાં ગયા પછી અહીંના વાદળ ના રહે, ત્યાં તમને ચોખ્ખો સૂર્ય દેખાય, એવું બની શકે ને. એટલે એકચ્યુઅલી સૂર્યને વાદળ કવર કરી શકતા નથી. એટલે માયા જે છે એ શ્રી કૃષ્ણજીને ઢાંકી શકતી નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. માતુ વેદન કશ્ચન, ભગવાન કહે છે મને કોઈ જાણતું નથી. 27મા શ્લોકમાં સમજાવે છે કે ક્યારે વ્યક્તિ જે છે એ માયા દ્વારા આવૃત થઈ જાય છે, અને 28 થી 30માં એ સમજાવે છે કે માયાથી કેવી રીતે બહાર નીકળી જવું. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એન્ડ સટલ પોઈન્ટ. લેટ અસ રીડ. આઈ થિંક 27 થી 30 એટલે એટલું બધા પેજીસ નથી. ઇટ વિલ બી 2, 3, 4, 4 પેજીસ છે. તો લેટ અસ રીડ ધીસ અને ફાઇન્ડ આઉટ કે એક તો ક્યારે અને કેવી રીતે જીવ જે છે એ માયા દ્વારા બદ્ધ બને છે, એ 27મા શ્લોકમાંથી. અને 28, 29 અને 30 એ 3 શ્લોકમાંથી કેવી રીતે માયામાંથી બહાર નીકળી શકાય. આ 2 મુદ્દા છે, બહુ જ મહત્વના મુદ્દા છે. લેટ અસ ઓલ ગો થ્રુ ધેટ, અને પછી આપણે એની ચર્ચા કરીએ. રાઈટ, ટાઈમ વિલ બી 10 મિનિટ્સ. પ્રભુ જિગ્નેશ પ્રભુ, રાઈટ. ઓકે 6:28 છે, મે બી 6:38 સુધી. ઓકે, યા, લેટ અસ સ્ટાર્ટ.
10 મિનિટ થઈ ગયું. Yes, let us start. Let us start. So who wants to contribute? Hare Krishna. હરે કૃષ્ણ. Hare Krishna. મનુષ્ય સૌથી પહેલા તો શુદ્ધ જ્ઞાનથી વિમુક્ત થઈ જાય છે, ત્યારે જ મોહવશ થઈ જાય છે અને માયા દ્વારા આવૃત થઈ જાય છે. બીજું એ છે કે જન્મથી અને જન્મની ઈચ્છાથી અને દ્વેષથી હોય છે ત્યારે માયા આવૃત થઈ જાય છે એના ઉપર. ઈચ્છા જન્મથી એટલે કે જયારે જન્મે ત્યારથી નાનપણથી જ એના મગજમાં એવું હોય છે કે લોકો એને એવી રીતે ટ્રીટ કરતા હોય છે કે તમે મોટા પૈસાદાર બનો કે આટલું ભણો, આમ કરો તેમ કરો, એટલે એ નાનપણથી જ એના મગજમાં એવું હોય છે. અને બીજું ઈર્ષા, એ કૃષ્ણ ભગવાનની ઈર્ષા કરે છે. અને બીજું એ કે બીજાનું જોઈને બી એને ઈર્ષા થાય છે કે આની પાસે આટલું છે, તેમ તેટલું છે, એટલે એનાથી એ મોહ થઈ જાય છે. અને એને મોહ થવાથી માયા એના ઉપર આવે છે. અને બીજું એ એવું જ વિચારે છે કે હું આત્મા નથી ને શરીર છું, આ ઘર મારું છે. બીજું એ વિચારે કે આ લોકો મારા છે, આ ઘરનો સ્વામી હું છું. એ બધા મોહ એને જે થાય છે, એ મોહના ધંધો એનાથી જે મોહગ્રસ્ત થઈ જાય છે અને એનાથી એ પરમેશ્વરને સમજી શકતો નથી અને માયા દ્વારા આવૃત થઈ જાય છે. હરે કૃષ્ણ. Hare Krishna. Okay. Yes. અલ્પાજી એડ કરશો? હરે કૃષ્ણ પ્રભુજી. તો મેઇન તો એ જ છે કે જે જીવ છે એ પોતાનું જે સ્વરૂપાવસ્થા છે એનું વિસ્મરણ થઈ જાય છે કે કૃષ્ણ, જેમ ચૈતન્ય મહાપ્રભુ પણ કહે છે કે જીવેર સ્વભાવ હૈ કૃષ્ણ નિત્ય દાસ. તો આ જે સ્વરૂપાવસ્થા છે કે આપણે પરમેશ્વરના આધીન છીએ, એનું વિસ્મરણ થઈ જવાથી આપણે જે છે એ માયામાં ફસાઈ જઈએ છીએ, એ માયાના અધીન થઈ જઈએ છીએ. જીવ જે છે એ માયાના અધીન થઈ જાય છે કૃષ્ણના અધીન થવાને બદલે. અને માયા જે છે ઈચ્છા અને દ્વેષ, એનો દ્વંદ્વ સદૈવ જીવના મનમાં ચાલ્યા કરે છે કે ઈચ્છા છે, ઈચ્છાની પૂર્તિ થવી જોઈએ, અને દ્વેષ કરે છે, પરમેશ્વરનો દ્વેષ કરે છે, કૃષ્ણનો દ્વેષ કરે છે, જેના કારણ સ્વરૂપ જ આપણને આ ભૌતિક જગતમાં ફરીથી જન્મ મૃત્યુના ચક્રમાં ફસાવવું પડે છે. અને જેવી રીતે અમિતા માતાજીએ કીધું છે કે પોતાનું બધે પોતાની શરીર માની છે, આત્માની, તો પોતાનું ઘર, પોતાની પત્ની, આ બધામાં ફસાઈ જાય છે કે કન્ટિન્યુ એને ઈચ્છા હોય છે, ઈચ્છાની પૂર્તિ થવી જોઈએ, અને દ્વેષ, એ પૂરું નથી થતું તો દ્વેષ થાય છે, અને ભગવાનથી પણ દ્વેષ કરે છે, જેના કારણે આ ભૌતિક જગતમાં ફસાયો છે. Hare Krishna. Okay. Yes. Vignesh Prabhu, anything which is not અત્યાર સુધી? ઓકે, જો ફર્સ્ટ ક્વેશ્ચન નો આન્સર ઓલમોસ્ટ કવર થઈ ગયો કે માયામાં કેવી રીતે આવે છે. અને સેકન્ડ ક્વેશ્ચન આપણો હતો કે માયામાંથી કેવી રીતે બહાર આવે છે. તો એમાં આપણે 7.28 માં પ્રભુ કહે છે કે શિવા પ્રભુપાદ કહે છે આપણને કે જે ભક્તોનો સંઘ હોય છે, એ ભક્તોના સંઘ, જે કૃષ્ણ ભાવના રૂપમાં આવેલા ભક્તો હોય, એના સંઘથી તમે મોહમાંથી ઉદ્ધાર પામી શકો છો. જે પણ જે દ્વંદ્વથી તમારો મોહ ઉત્પન્ન થાય છે, એમાંથી તમે બહાર આવી શકો છો. અને જે ભૌતિકતાવાદી જે લોકો હોય, એ લોકો મતલબ આવી રીતે ભક્તોના સંઘથી ઓપોઝિટ ડાયરેક્શનમાં છે, જે સંસારનું જે અંધકાર ટાઈપનું જે ભૌતિક જીવન હોય, મારે આ જોઈએ છે, તે જોઈએ, એની પાછળ ભાગામાં કરે છે. તો એ લોકો બહાર નથી આવી શકતા. તો માયામાંથી બહાર આવવા માટે મેઇન એ પોઈન્ટ હતું કે ભક્તોનો સંગ જોઈએ. અને બીજું એક જે અલ્પા માતાજી કીધું એમ કે પોતાનું જે ભગવાનનું જે છે એમને એકરૂપ નથી માનવાના, કે આપણે પણ સમરૂપ નથી. આપણે એ ગોડેડ, જે સુપ્રીમ ગોડેડ ને આપણે એક્સેપ્ટ કરવાની છે ને આપણે એમના આધીન છે, એ ક્લેરિટી પણ હોવી જરૂરી. તો આપણે માયાથી બહાર આવી શકીએ અને શુદ્ધ ભક્તિ તરફ આગળ વધી શકીએ. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. કેતન પ્રભુ, anything you want to add? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પહેલો પ્રશ્ન હતો કે ભાઈ હાઉ એન્ડ વેન, એટલે ક્યારે અને કેવી રીતે આપણે ત્રિગુણી માયાના સંદર્ભમાં આવે છે
તો એના સંદર્ભમાં આપણને 27મા શ્લોકમાં 4 રીઝન મળે છે. સૌપ્રથમ તો જ્યારે ભૂલી જાય છે કે પોતાનો સંબંધ પરમાત્મા સાથે કેવી રીતે જોડાયેલો છે, એટલે કે એ નિત્ય કેવી રીતે બંધાયેલો છે એ ભૂલી જાય છે. જેમ દાખલા તરીકે લઈએ, એક નાનું બાળક હોય, એના મા બાપની આંગળી પકડીને કોઈક મેળામાં કે કોઈ ખુલ્લી જગ્યામાં ફરવા જાય અને અચાનક મા બાપની આંગળી છૂટી જાય અને એ છૂટ્યા પછી કોઈ એનું માની લો કોઈ હરણ કરી લે કે કોઈક એને પકડી લે, એવી રીતે જે આત્મા જે છે આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણે કોની સાથે જોડાયેલા છે અને કેવી રીતે જોડાયેલા છે, એ આપણો સંબંધ આપણે છૂટી જાય છે. અને પછી જેમ આપણે માયા પકડી લે એવી રીતે કોઈ બાળકને પકડી લે એવી રીતે તરત પછી આપણને માયા પકડી લે છે. એટલે કે એવી રીતે આપણે વિખૂટા પડી જઈએ છીએ અને એ રીતે આપણે આપણો સંબંધ ભૂલી જઈએ છીએ પરમાત્મા સાથે કેવી રીતે જોડાયેલા છે. અને આ જ્યારે સંબંધ છૂટી જાય છે અને જ્યારે આપણે આવી રીતે વિખૂટા પડી જઈએ છીએ અથવા તો ખોવાઈ જઈએ છીએ ત્રિગુણી માયાના સંદર્ભમાં આવીને, એટલે કે એ માયા આપણને પકડી લે છે, ત્યારે પછી આપણામાં અલગ અલગ ટાઈપની ઈચ્છાઓ જાગે છે અને ઈર્ષાઓ બી જાગે છે. અને એમાં સૌપ્રથમ ઈચ્છા એ હોય છે કે ભાઈ આપણે પણ ભગવાનના એક રૂપ છીએ, એટલે કે ભગવાનના સમાન છીએ આપણે, એટલે કે ટુ બીકમ ઇક્વલ વિથ ગોડ, અથવા તો ભગવાનની સમાનતાની આપણે કેળવવાની ઈચ્છા કરીએ છીએ અથવા તો ભગવાનની ઈર્ષા કેળવીએ છીએ. અને એવી રીતે જ્યારે કેળવીએ છીએ ત્યારે ફરીથી આપણે ઓર ત્રિગુણી માયામાં અંદર ને અંદર ફસતા જઈએ છીએ અને એના થકી આપણને અલગ અલગ ભૌતિક દુનિયાના પણ બધા મોહ માયા અને આકર્ષણો પણ આપણને લુપ્ત કરતા રહીએ છીએ. જેમ કે આપણે અમિતા માતાજી દાખલા આપ્યા, આ મારી પત્ની છે, આ મારો પુત્ર છે, આ સારું છે, આ ખરાબ છે, એટલે કે આવા બધા દ્વંદ્વો ઉભા થાય છે. અને સાથે સાથે આપણને સ્વામિત્વનો ભાવ બી કેળવવાનો થાય છે કે આ મેં આટલું પ્રાપ્ત કરી લીધું, આ મારું થઈ ગયું, હવે આ મારું જ રહેશે, એવું બધું આપણને દ્વંદ્વો અને આપણને ઓનરશિપ ભાવ ક્રિએટ થાય છે. એટલે કે આવી રીતે આપણે ત્રિગુણી માયામાં ઓર ઊંડા ડૂબતા રહીએ છીએ, દલદલ જેવું થઈ જાય છે આપણે, જ્યારે આપણો સંબંધ આપણે સંપૂર્ણ રીતે પરમાત્માની સાથે છૂટી જાય છે અથવા તો ભૂલી જઈએ છીએ ત્યારે આપણે. આ રીતે આપણે 27મા શ્લોકમાં 3 થી 4 રીઝન મળ્યા જે પ્રમાણે આપણને માયામાં આપણે ફસાઈએ છીએ. અને પછી આવે છે આપણે 28 થી 30મા શ્લોકમાં કે ભાઈ આપણે આ માયામાંથી હવે નીકળવાનો ઉપાય કેવી રીતે ગોતવો. તો એના સંદર્ભમાં પણ આપણને 4 થી 5 રીઝન મળે છે. સૌ પ્રથમ તો આપણને એક એલિજિબિલિટી ક્રાઇટેરિયા મળે છે કે ભાઈ આ માયામાંથી છૂટવાને લાયક કોણ છે. તો કે જો આપણા પુણ્ય ગયા જન્મના અથવા તો આ જન્મના આપણા પુણ્ય કર્મો કરેલા હોય એ એક સાથે એવા એકત્રિત થયેલા હોય, સંગઠિત થયેલા હોય અને એનો આપણે કહીએ કે ભાઈ વધારો થયેલો હોય. અને પછી બીજું એ છે કે ભાઈ સાથે સાથે આપણા બધા પાપ કર્મો પણ આપણા નષ્ટ થઈ ગયા હોય તો. અને પછી ત્રીજું ચીજ એ છે કે ભાઈ આપણે એ જ એલિજિબિલિટી કન્ડિશન તરીકે આપણે સંપૂર્ણ રીતે ભગવાનની શરણાગતિ લઈએ તો. અને પછી એ શરણાગતિ લીધા પછી આપણી શરણાગતિ સ્વીકારાય અને આપણને ભગવાનની કૃપા થાય અને જેથી કરીને આપણે ભગવાનની શુદ્ધ ભક્તિમાં પ્રવૃત્ત થઈએ તો. એટલે કે આ 4 ચીજ જે છે આપણે કહી શકીએ કે જે બેઝિક એલિજિબિલિટી કન્ડિશન છે, જેનાથી આપણે માયાના ચંગુલમાંથી આપણે બહાર નીકળી શકીએ. અને આ ચારેય ચીજ જો આપણે એક બંડલ ઓફ પેકેટ તરીકે લઈએ તો આપણને ત્યારે પ્રાપ્ત થઈ શકે છે. ડેફિનેટલી ભગવાનની કૃપા તો છે જ, પણ સાથે સાથે આપણે કોઈ એવા શુદ્ધ ભક્તના સંઘમાં આવીએ અને આપણને એનો સહવાસ મળે અને એની આપણને માર્ગદર્શન મળે તો આપણને એમના માર્ગદર્શન હેઠળ આપણને આ મુક્તિમાંથી આપણને છૂટવાનો મોકો મળે છે અને આપણે નીકળી શકીએ છીએ. અને પછી હજી બીજો આપણને રીઝન મળે છે કે ભાઈ આપણે જે છે આપણે જે આવી રીતે ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય એ સાચી રીતે કહી શકીએ કે ભાઈ અહમ બ્રહ્માસ્મિ, એટલે કે એવા સ્તર સુધી પહોંચી જાય છે કે ભાઈ એ પોતે જાણી જાય છે, એ સ્તર પોતે પહોંચીને કે ભાઈ હું ભગવાનનો પાર્ટ એન્ડ પાર્સલ છું, ભગવાનનો એક અંશ છું. અને એ રીતે એ અંશના ભાવથી પોતાને કહી શકે કે અહમ બ્રહ્માસ્મિ. અને સાથે સાથે એને એ પણ કેળવવાનું છે કે હું અંશ છું એટલા જ માટે મને આ મનુષ્ય જીવન મળ્યો છે અને આ મનુષ્ય જીવનમાં જ એકમાત્ર મને મોકો મળી શકે છે કે હું ભક્તિ કરીને એમને પ્રાપ્ત કરી શકીશ અને એવી રીતે આ ત્રિગુણી માયામાંથી બહાર નીકળી શકીશ. નહીં કે ભાઈ આપણે બીજી રીતે લેવાનું કે અહમ બ્રહ્માસ્મિ, એટલે કે ભાઈ એક ઈ ભાવ નથી કેળવાનો કે હું ભગવાન થઈ ગયો અથવા હું ભગવાનની બરોબર થઈ ગયો, પણ એને કૃતજ્ઞ ભાવ કેળવવાનો છે કે અહમ બ્રહ્માસ્મિ કહીને કે ભાઈ હું ભગવાનનો એક અંશ છું અને એ અંશ રૂપી જો ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરી શકીશ અને એમના થકી એમના ધામમાં પહોંચી શકીશ. અને આવી રીતે જયારે ભાવ કેળવે છે ત્યારે એ બ્રહ્મ સ્તર સુધી પહોંચી જાય છે અથવા તો ત્રિગુણી માયામાંથી આપણે ઓળંગી શકે છે. આ રીતે આપણને 4-5 રીઝન મળે છે 28, 29 અને 30મા શ્લોકમાં કે ભાઈ આપણે કેવી રીતે ત્રિગુણી માયાને પાર કરવી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, ધન્યવાદ. Yes, I think more or less everything is covered.
મેઇનલી જે 27મા શ્લોકમાં કીધું છે, ઈચ્છા દ્વેષ સમુક્તેન દ્વંદ મોહેન, એટલે બે વસ્તુ જે છે એ વ્યક્તિને ફસાવે છે, કે જેના કારણે જે જીવ છે એ માયામાં બંધાય છે. શું બે વસ્તુ કીધી? ઈચ્છા અને દ્વેષ. ઈચ્છા એટલે કઈ ઈચ્છા? મેઇનલી બધાની જે ઈચ્છા હોય છે, 3 ઈચ્છાઓ હોય છે. કીર્તિકુમાર પ્રભુ, જેના કારણે આપણે આ ભૌતિક જગતમાં આવ્યા. ટુ બીકમ ભૌતિક ઈચ્છાઓ. પ્રોપ્રિએટર, માલિક બનવું, કંટ્રોલ કરવું અને ભોગવવું. આ 3 ઈચ્છાઓ છે. ટુ બીકમ પ્રોપ્રિએટર, ટુ કંટ્રોલ સમથિંગ ઓર ટુ એન્જોય સમથિંગ. એટલે આ 3 ને પાછી એક લાઈનમાં મૂકો તો શું આવે? કે ભગવાન બનવાની ઈચ્છા. આપણે બધાની આ જે ઈચ્છા છે કે આપણે કંઈક લોકલી ડોમેસ્ટિક નાના એમાં નાના ફલકમાં આપણા કુટુંબમાં કે આપણી નોકરી કરવાની કે ધંધો કરવાની જગ્યામાં ક્યાંય ને ક્યાંય આપણે આ કાં તો ભોગવવું છે, માલિકીપણાની ઈચ્છા છે, કે કંટ્રોલ કરવાની ઈચ્છા છે. આ 3 ઈચ્છાઓ કે જે બેસિકલી એ 3 વસ્તુ ભગવાન જ કરી શકે છે. અલ્ટિમેટ એન્જોયર પુરુષમ કોણ છે? તો શ્રી કૃષ્ણ છે. અલ્ટિમેટ કંટ્રોલર શ્રી કૃષ્ણ છે. અલ્ટિમેટ પ્રોપરિએટર, માલિક બધા જ ગ્રહોના કોણ છે? તો કે ભગવાન છે. પણ આપણે એમના જેવા બનવું છે, એટલા માટે આપણે અહીંયા આવવું પડ્યું છે. એટલા માટે આપણે માયામાં ફસાઈએ છીએ. અને દ્વેષ એટલે આપણે એવા નથી બની શકતા, એટલા માટે જેવી રીતે કેતન પ્રભુએ કીધું કે આપણને ભગવાન પર તે ઈર્ષા થાય છે, રાઈટ? એ જે અંદર પ્રભુપાદે બહુ ક્લિયરલી લખ્યું છે કે વી એનવી ટુ કૃષ્ણ, બરાબર? એટલે ભગવાનની જે પોઝિશન જે છે, જે સત્તા છે, ભગવાનનું જે સામર્થ્ય છે, એનાથી આપણને ઈર્ષા થાય છે. એટલે ઈચ્છા છે ભગવાન બનવાની અને શ્રી કૃષ્ણજી પ્રત્યે ઈર્ષા છે. એટલે ઈચ્છા દ્વેષ, આ બે નો જે દ્વંદ છે, એ બંનેનું જે સાયુજ્ય છે, એના કારણે આપણે જે છે આ માયામાં ફસાયા છીએ. અને અંતગંત ફલ, જે રીતે એમ કે છે અંતગંત પાપ, અને આપણે જે છીએ એ આમાં ફસાઈને પછી આપણને જણતું નથી કે કેવી રીતે છૂટવું. તો છૂટવા માટેનો રસ્તો બહુ સરસ રીતે બધા જ પાર્ટિસિપન્ટ્સ ઓલ્સો ટ્રાય ટુ કવર ધેટ અને એડ્રેસ ટુ લાર્જ એક્સટેન્ટ. ઇમ્પોર્ટન્ટ છે કે પુણ્યકર્મ હોવા જોઈએ, રાઈટ? પુણ્યકર્મ કેવી રીતે આવે? તો ઘણા લાંબા સમયથી નીતિ નિયમોનું પાલન કરે, રાઈટ? દાખલા તરીકે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું, મંગલા આરતીમાં ભાગ લેવો, હરે કૃષ્ણ મહામંત્રના મિનિમમ 16 માળા જપ કરવા, રાઈટ? These are all divine acts, right? તુલસી આરતી કરવી, તુલસી પૂજા કરવી, ગુરુ પૂજા કરવી, આપણા જે સાધના ચાર્ટમાં ડેલી તમે ભણો છો બધા, રાઈટ? તો એના કારણે આપણે આપણા ઘણા પાપ કર્મો જે છે બધા એ બળી જાય છે. અને ગ્રેજ્યુઅલી, એટલે કે જેમ કહેવાય ને, ક્રમિક રીતે, સ્ટેપ બાય સ્ટેપ આપણે શુદ્ધ જ્ઞાન મેળવવાને પાત્ર બનીએ છીએ. એ જ્ઞાન છે એનું શ્રી કૃષ્ણજીનું જ્ઞાન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરજીનું જ્ઞાન. એનાથી શું થાય? દ્વંદ મોહ નિર્મુક્તા ભજન્તે મામ દૃઢમ વ્રતા. બહુ સરસ લાઈન છે આ. દ્વંદ મોહ નિર્મુક્તા ભજન્તે મામ દૃઢ વ્રતા. એટલે આ જે દ્વંદ છે, દ્વંદ શેનો હતો? ઈચ્છા અને દ્વેષનો. ઈચ્છા શેની છે? ભગવાન બનવાની. દ્વેષ શું છે? કે શ્રી કૃષ્ણજી ભગવાન છે, રાઈટ? એનાથી બંનેથી જયારે મુક્ત થઈ જઈએ ત્યારે આપણને દ્રઢ, એટલે એમ જેમ કહેવાય ને કે સ્ટ્રોંગલી આપણે આરાધના કરી શકીએ ભગવાનની. આપણે સાતત્યપૂર્વક, કન્ટિન્યુઅસલી, દાખલા તરીકે આજથી બહુ સરસ કાર્તિક માસ, દામોદર માસ ચાલુ થયો, તો 30 દિવસ રોજે દીપદાન કરી શકીએ આપણે, રાઈટ? જ્યારે આપણે જેમ જેમ આપણે દ્વંદ મોહમાંથી નિર્મુક્ત થઈએ, આપણું વ્રત જે છે, વ્રતમાં આપણે એકદમ દ્રઢ રહી શકીએ. અને બધા જ સારા કર્મોના ફળ સ્વરૂપે આપણને સાચા ભક્તનું સત્સંગ પ્રાપ્ત થાય છે. અને એ સત્સંગ પ્રાપ્ત થવાના કારણે, એ દયા આપણા ઉપર થાય એના કારણે આપણે માયામાંથી મુક્ત થઈ શકશું. ધેટ ઇઝ ધ ઓનલી પ્રોસેસ. ઉપદ કહે છે, બીજો કોઈ જ પ્રક્રિયા નથી. શુદ્ધ ભક્તની કૃપા, દયા. અને એવું કહે છે કે જે લોકો શુદ્ધ ભક્તના આદેશ પ્રમાણે ભક્તિમય સેવામાં લાગેલા રહે છે, દાખલા તરીકે આપણે બધા શ્રીલા પ્રભુપાદે જે આપ્યો છે આદેશ કે મિનિમમ 16 માળા કરવાની, 4 નિયમોનું પાલન કરવાનું, રાઈટ? અને ફર્ધર આપણે દીક્ષા લઈએ તો
દાખલા તરીકે મંગલા આરતી કરવી કે તુલસી આરતી કરવી કે ગુરુ પૂજા કરવી, એ રીતે જે કંઈ પણ આપણે ગુરુના આદેશ પ્રમાણે કાર્ય કરીએ કે કૃષ્ણ ભાવનામૃતના ફેલાવવા માટે આપણે ગુરુ મહારાજને મદદ કરવી, જે કંઈ પણ એટલું આપણે કરીએ તો માત્ર ને માત્ર એમના ઓર્ડરનું ફોલો કરવાથી, એમના આદેશોનું પાલન કરવા માત્રથી એવું કહે છે કે આપણે બધા કર્મોના ફળોમાંથી મુક્ત થઈ જઈએ છીએ. ઓલરેડી વી આર ફ્રીડ. આપણે કલ્પના નથી કરી શકતા. પ્રભુપાદ એમના લેક્ચર્સમાં કહે છે કે જસ્ટ બાય ફોલોઈંગ ધ કમાન્ડ્સ ઓફ સ્પિરિચ્યુઅલ માસ્ટર પર્સન ઇઝ ફ્રી ફ્રોમ ઓલ ધ સિનફુલ રિએક્શન્સ. બધા જ એ મુક્ત છે ઓલરેડી. ભલે એને પેલો પંખાની સ્વિચ બંધ થાય એટલે થોડી વાર સુધી ફર્યા કરે, રાઈટ, એનામાં પાવર નથી જતો તોય, એટલે એને એવું લાગે કે આ હજી પણ ભૌતિક કર્મમાં ફસાયેલો છે, અથવા આપણને એમ લાગે કે આપણે બહુ પતિત છે, ફસાયેલા છે. બટ ધ પ્રોસેસ હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ વર્કિંગ. ઇન્જેક્શન આપ્યું છે, તાવ ઉતરવાની વાર છે, તાવ ધીમે ધીમે ઓછો થતો જ જશે, રાઈટ. એટલે શુદ્ધ ભક્તની દયા અથવા એમનો સથવાર, એમનો જે કહેવાય શરણાગતિ મેળવવી, એ બહુ જ શ્રેષ્ઠ વસ્તુ છે જીવનમાં. આપણે બધાએ એ ટાર્ગેટ ગોલ હોવો જોઈએ કે વી મસ્ટ હેવ ડિસાઇપલ, કે જે આપણને ગુરુ પરંપરામાં કનેક્ટ કરે, અને એના કારણે ઓટોમેટિકલી આપણને એમના આશીર્વાદથી પ્રભુપદ ઈઝુલની જયપતાકા સ્વામી ગુરુ મહારાજ કહે છે ને, એવરી ડે આઈ પ્રે ટુ પંચતત્વ એન્ડ શ્રી રાધા માધવ અષ્ટસખી ફોર ઈચ ઓફ માય ડિસાઇપલ. મારા દરેક શિષ્ય માટે હું રોજ પ્રાર્થના કરું છું. ઓલ્સો ડિસાઇપલ્સ ઓફ માય ડિસાઇપલ્સ, રાઈટ. મારા શિષ્યના શિષ્યો માટે પણ હું રોજ જે પ્રાર્થના કરું છું કે ભગવાન એમને શક્તિ આપજે, રોજ એ 16 માળા કરી શકે, રોજ એ 4 નિયમોનું પાલન કરી શકે, અને ભગવાન એમને તમારા ધામમાં પાછા લઈ લેવાના છે, રાઈટ. અને પરંપરાની શક્તિ આપણને આપે છે, રાઈટ. એટલે આ રીતે શુદ્ધ ભક્ત જે છે એ આપણને ગેરંટી આપે છે કે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આગળ કૃષ્ણજીના ધામમાં પહોંચી જઈએ છીએ, રાઈટ. અને એકમાત્ર એમ કહેવાય તો કારણ શુદ્ધ ભક્તની કૃપા છે. પ્રભુપાદ અહીંયા આગળ રેફરન્સ પણ આપે છે. આઈ થિંક પદ્મ પુરાણનું રેફરન્સ આપે છે, અપ્રારબ્ધ ફલ પાપ, બરાબર ને. એટલે પ્રભુપાદ કહે છે કે જે કોઈ પણ ભક્તિમાં જોડાયેલા છે એ ઓલરેડી મુક્ત થઈ જાય છે, રાઈટ. સો આઈ થિંક we'll go back to presentation. What time is it now? 6:55. Very few slides are balanced, but we will take next time. I think we should end on time as per the proposed guidance, so that we can maintain. And it will not take much time. Very few slides are balanced. 29 ને 30 બે શ્લોક બાકી છે. મને હતું કે કદાચ 2 શ્લોક રહી જશે, એટલે મેં જે આપણું લાઈવ સ્ટ્રીમિંગ છે એમાં પણ 28 સુધી જ લખ્યું છે. સો ઓકે, વિલ એન્ડ ધેટ. બધાને વિનંતી છે કે પ્લીઝ ડુ ડેલી ફીલ ધ સાધના ચાર્ટ. અને કાર્તિક મહિનો આજથી ચાલુ થાય છે. પ્લીઝ ડુ નોટ ફરગેટ. જુઓ 7 વાગ્યા છે. 7 વાગે યુ કેન ઓલવેઝ ઇવનિંગ 7 o'clock તમે દીપદાન કરી શકો છો. તો દામોદરાષ્ટકમ ગાઈને ઘરના બધા સભ્યોનો અલગ અલગ દીપ લઈને, અને બને તો લાઇટ જે છે ઓછામાં ઓછી અથવા તો બંધ કરીને, અને જે રીતે આપણે ગ્રુપમાં મૂકેલું છે એ રીતે કૃષ્ણજીના જે દામોદર સ્વરૂપ છે ખાસ કરીને, અથવા ન હોય તો રાધા કૃષ્ણને દીપદાન 30 દિવસ ચોક્કસ કરવું જોઈએ. આપણા બધા પૂર્વજોની પણ મુક્તિ થાય છે, અને આપણે પણ guaranteed we go back to Godhead, right? So let us do that at 7 o'clock. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. યસ કીર્તન પ્રભુ. હરે કૃષ્ણ. બોલો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી કીધું તો આપણે 17 ઓક્ટોબર થી જે નવો બેચ શરૂ થવાનો છે